वी आर गोइंग लाइव या ओके चलो गुड ओके तमे क्यों एटले ओके आई गेस वी आर ऑन लाइव हूँ राज लाइव आवीए नहीं सो आई एम जस्ट वेटिंग ओके वी आर ऑन लाइव सो विराजबेन जी तमारो स्वागत छे दरेक વખતે એવું બન્યું છે જ્યારે જ્યારે આપણે ભેગા થયા છીએ અમદાવાદની અંદર અત્યારે તો ઓનલાઈન ભેગા થયા છીએ બધા મિત્રોની સૌથી પહેલા હું ક્ષમા માંગી લઉં કોઈ ટેકનિકલ ગ્લિચને કારણે અમારું પહેલું જે બ્રોડકાસ્ટ હતું એમાં થોડી કંઈક ગડબડ થઈ અને જેને કારણે કેટલાક મિત્રોને અત્યારે એમાંથી નીકળી જવું પડ્યું હશે કારણ કે પહેલો વિડીયો અમારે ડિલીટ કરવો પડ્યો એ બ્રોડકાસ્ટમાં ઓડિયો પ્રોબ્લેમ હતો વિરાજબેનના પક્ષેથી આઈ ગેસ હવે બધાને ક્લિયર સંભળાતું હશે વિરાજબેન તમને મારો અવાજ આવતો હશે એકદમ સરસ રીતે આપણી સાથે જોડાયેલા મિત્રોને પણ આવતો હશે ઇનફેક્ટ એક મારો નાનકડો મેસેજ આજકાલ અખબાર છે અમારું સાંજે દૈનિક રાજકોટનું આજે બ્રોડકાસ્ટ કરવાના હતા અને કુદરતી રીતે એવું બન્યું કે આપણે ટેકનિકલ ગ્લિચ આવી એટલે એમનો મેસેજ ત્યાં સુધીમાં થઈ ગયો હશે એટલે એ પણ એમણે જોઈ લીધો હશે હવે આપણે જે વાત એ વાત અત્યારે બહુ ઇન્ટરેસ્ટિંગ જે વાત છે તમારા અને મારા માટે એ છે કે આપણે વડીલો માટેની વાતો કરવા ભેગા થયા છીએ અને ઇનફેક્ટ આપણે વડીલોની વાત કરવા માટે તમને જો યાદ હોય તો જયારે સૌથી પહેલી વખત તમારો ફોન આવેલો તમે ઉમંગ નામની સંસ્થા માટે ફોન કરેલો મને હજી યાદ છે ડે કેર સેન્ટર હતું જેમાં ઘણા બધા વડીલો ભેગા થતા હતા અને એ વડીલો તમે મને બોલાવેલો કે ભાઈ તમારે મળવા આવવાનું છે એ બધાને બા દાદાને અને હું તો આવેલો અને મને બહુ મજા પણ આવેલી અને બહુ મજા આવેલી એમાં જ મને મારે એમ કહેવાનું મન થાય કે પહેલો પરિચય થયો મને વિરાજબેનનો કે કેવી સરસ મજાની એક્ટિવિટીઝ કરે છે કેટલી સરસ મજાનું કામ કરે છે અને એ કામની સાથે મેં એમને ત્યારે પણ કહેલું કે ભાઈ જ્યારે જ્યારે તમને મારી કોઈ જરૂર પડે ત્યારે મને કહેજો બે ત્રણ વખત તમને જ્યારે જ્યારે મને યાદ કર્યો ત્યારે હું ગયો હતો અને હમણાં તો બહુ સરસ મજાનું ઇન્ટરેસ્ટિંગ તમને બધાને ખ્યાલ નહીં હોય પણ વિડીયો જે મારી પ્લેનેટ જેવી ચેનલ ઉપર રેગ્યુલર જોતા હશે એમને ખબર હશે કે એક વિડીયો એવો છે કે જે મેં મૂકેલો છે ડોક્ટરોનો જેમાં અમદાવાદના બે ડોક્ટર મિત્રોએ ડોક્ટર જોશીપુરા અને ડોક્ટર પટેલ એમણે અવેરનેસ માટે પેશન્ટ અવેરનેસ માટેનો પ્રોગ્રામ કરેલો અને એ પેશન્ટ અવેરનેસના પ્રોગ્રામમાં આ વાત અમે મૂકેલી કે ભાઈ અત્યારે કદાચ મારો સ્ક્રીન ચોટેલો છે પણ તમને અવાજ આવતો હશે મને મારો સ્ક્રીન મૂવમેન્ટ પણ દેખાતો પણ ખબર નહીં કદાચ કયા પક્ષે મારું ઇન્ટરનેટ તો ફૂલ સિગ્નલ બતાવે છે પણ મારું ચિત્ર ચોટેલું છે મારું વિઝ્યુઅલ છે મૂવ નથી થતું પણ મારા અવાજથી આપણે કામ ચલાવી લઈએ આકાશવાણીની જેમ અને ચહેરો તમારો તમે બેઠા છો એટલે ચહેરો તમારો દેખાય એમાં આપણને કઈ પ્રોબ્લેમ છે જ નહીં તો હું જે કહેતો હતો કે આપણે આ જે કરતા હતા એક્ટિવિટીઝ એમાં હવે ભેગા થયા ઓનલાઈન અને ઓનલાઈન ભેગા થયાની અંદર તમે તમારા સ્વભાવ મુજબ એક નવી એક્ટિવિટી શરૂ કરી સહારા અને સહારા ઇઝ ઇન્ટરેસ્ટિંગ એક્ટિવિટી સહારા મજા પડે એવી એક્ટિવિટી છે સહારામાં મને રસે પડ્યો છે આપણું મેં કીધું વિઝ્યુઅલ કદાચ રિવાઈવ મારું નથી થતું પણ એ વિઝ્યુઅલ આપણે રિવાઈવ થાય તો આવી રીતે આપણે ચલાવશું કારણ કે મને જોવામાં બધાને બહુ રસ પડે એવું મને નથી લાગતું પણ મારી વાત સાંભળવામાં મિત્રોને રસ પડશે બરાબર તો સહારા છે એ શું છે તમે મને સહારા વિશે થોડીક વિગતો આપો સહારા વિશેની થોડી વાત કરો જી જી સૌથી પહેલા તો થેન્ક યુ સો મચ જયભાઈ કે તમે આ કાર્યક્રમને આ રીતે સંવાદ તરીકે સ્વીકારીને મને આટલી સરસ રીતે જગ્યા આપી સૌથી પહેલા તો સહારા ઇનિશિયેટિવ પરમા ફાઉન્ડેશનનું એક વર્કિંગ ઇનિશિયેટિવ છે પરમા ફાઉન્ડેશન ટોટલ 10 ઇનિશિયેટિવ કામ કરી પરમા ફાઉન્ડેશન જે છે તે ચિરંજીવ પટેલ અને પ્રિયાંશી પટેલનું પોતાનું એક ફાઉન્ડેશન છે અને એમનો વિચાર એવો એવો આવ્યો કે ગર્ભસ્થથી લઈને વડીલ સુધી 90 વર્ષની વ્યક્તિ સુધી ગરીબ અને ગરીબી રેખાના લોકો
દરેક જાતિ વર્ણ ઉંમર અને બધા લોકો સાથે બહુ જ સારી રીતે જુદા જુદા ઇનિશિયેટિવ એમાં અમદાવાદ બુક ક્લબ આપે છે, ગુજરાતી બુક ક્લબ છે જે સાહિત્ય ક્ષેત્રે ખૂબ જ સારું કામ કરી રહ્યા છે ગુજરાતી સાહિત્ય માટે, એને આપણે સંસ્કૃતિની જાળવણી અને લોકોને લોકભોગ્ય બનાવીએ ભાષાને અને ભાષાની કૃતિઓને, એનું કામ ચાલે છે. અમદાવાદ બુક ક્લબમાં નવા રાઇટર તો એમની બુક લોન્ચ થાય, એમની લોકોનું ઇન્ટરવ્યુ થાય અને એનાથી વધારે અવાજ થોડો ક્લિયર નથી આવતો. લોકોની નીચે એવી ફરિયાદ શરૂ થઈ છે કે કોમેન્ટમાં મારો અવાજ ક્લિયર નથી આવતો. હું માઇક હું સ્પીકર પહેરી છું, ટ્રાય કરું આ માઇક પહેરી છું, કારણ કે મને ડર છે પાછું પહેલા જેવું ના થઈ જાય. આપણે ટ્રાય કરી લઈએ. મહેફિલ વચ્ચે બેઠા છીએ, મૂંઝાતા નહીં, મિત્રોની મહેફિલ વચ્ચે છીએ આપણે, એટલે જરાય કર્યા વગર તમે માઇક. હવે મારો અવાજ આવે છે? હું શું કરી શકું, મને ખ્યાલ નથી આવી રહ્યો. ઓકે, હવે મને તો સંભળાય જ છે, તમે બોલવાનું ચાલુ રાખો. તો અમદાવાદ બુક ક્લબ, ગુજરાતી બુક ક્લબ વિશે વાત કરી, પછી એક સરસ પ્રોજેક્ટ છે આરટીસી, કર્મા ફાઉન્ડેશનનો, બરાબર, જેમાં જે સાબરમતી જેલની મહિલા કેદીઓ છે એમના ત્યાં મશીન્સ આપ્યા છે કર્મા ફાઉન્ડેશને, અને એ લોકો સેનિટરી પેડ બનાવે છે, બરાબર. અને પછી એ જે સેનિટરી પેડ છે એને જે રૂરલ એરિયાઝ છે જ્યાં બહેનોને હાઇજીન વિશે સમજ નથી, રાઇટ ટુ ક્લીનલીનેસ એ ટેગની નીચે એમને એની સમજણ આપવામાં આવે છે, અને બહુ જ નજીવા દરે અથવા તો ફ્રીમાં જેવી જેની જગ્યા અને સગવડ એ પ્રમાણે ફ્રીમાં વિતરણ કરવામાં આવે છે. અને આ પ્રોજેક્ટ પણ છેલ્લા 4 વર્ષથી ખૂબ જ સરસ રીતે ચાલી રહ્યો છે. આની સાથે પ્રયાસ, જીવન સૃષ્ટિ, અગેન્સ્ટ ડિપ્રેશન, સાયન્સ ક્લબ, પીઆઈ ક્લબ, રિહેબ અને બધા જ 9 માથાની સાથે 10મું, અત્યારે આ 10મું છોગું કહી શકાય એવું સહારા ઇનિશિયેટિવ, જેના સ્પેશિયલ આ સહારાના ટેગ નીચે સિનિયર સિટીઝન્સ માટે એક્ટિવિટીઝ અને એમની જરૂરિયાત જે રિક્વાયરમેન્ટ છે વૃદ્ધાશ્રમોની અંદર. અત્યારે ગુજરાતના મોટાભાગના શહેરોમાં જે વૃદ્ધાશ્રમ છે, અંદાજે 301 જેવી સંસ્થાઓ કહી શકાય કે જે કર્મા ફાઉન્ડેશન સાથે જોડાયેલી છે, અને એવરી મંથ એમની રિક્વાયરમેન્ટના લિસ્ટ આપણે મંગાવીએ એમની પાસેથી અને મોકલીએ આપે, પછી આપણે સમાજમાં એને ફેલાવીએ અને લોકો પાસેથી, કારણ કે લોકોને દાન તો કરવું છે પણ ક્યાં આપવું, કયા સિટીમાં, પોતે અહીંયા રહે છે તો મારા સિટીમાં કઈ એવી જગ્યા છે કે જ્યાં હું આપી શકું, તો આવી બધી વસ્તુ આપણે સ્પ્રેડ કરીએ અને એને કારણે લોકો એક સારી સંસ્થા સાથે જોડાઈ અને જરૂરિયાતમંદની સહાય કરી શકે છે. તો રિક્વાયરમેન્ટ પૂરી કરવી, અને નોટ ઓનલી ફોર સિનિયર સિટીઝન્સ, સહારા કામ કરે છે બાળકો માટે, લાઈક મંદબુદ્ધિના બાળકો, અનાથ બાળકો, ગરીબી રેખા નીચે જીવતા બાળકો, અપંગ બાળકો, બહેરા મોંઘા બાળકો, બ્લાઇન્ડ પીપલ્સ, આ બધા જે બચ્ચાઓની સંસ્થાઓ છે એની પાસેથી પણ આપણે શિશુઘર, સાવ નાનકડા નવા જન્મેલા બાળકોના પણ જે શિશુઘર છે એ બધા જ જોડાયેલા છે, અને એ દરેકની રિક્વાયરમેન્ટ ને ફૂલફિલ કરવાની અમે નમ્ર કોશિશ કરીએ છીએ, સમાજના સામાજિક શ્રેષ્ઠીઓ તેમજ સંસ્થાઓના સાથ કરી. અને સહારા ઇનિશિયેટિવ એટલા માટે યુનિક છે કારણ કે અહીંયા બચ્ચાથી લઈ અને વડીલ સુધી બધાની જ રિક્વાયરમેન્ટ્સ, અને સાથે સાથે ગયા વર્ષે મેં વિચાર કર્યો કે આ જરૂરિયાતની વસ્તુઓ સાથે દરેક વ્યક્તિને એક હેપીનેસની જરૂર છે, અનાથ આશ્રમના બાળકો હોય કે વૃદ્ધાશ્રમ વડીલો હોય, ખાવા પીવા કપડાં લત્તા અને રહેવા સિવાય પણ માનસિક રીતે સ્વસ્થ રહેવું, ખુશ રહેવું એ પાયાની જરૂરિયાત છે. એવી વિચાર સાથે અમે ગયા વર્ષથી એમના માટે જુદી જુદી એક્ટિવિટીઝ ડિઝાઇન કરવાનું શરૂ કર્યું. વડીલોને જ્યાં પણ હોય ત્યાં અમે જઈએ, એમને એક્ટિવિટી કરાવીએ, ત્યાં સંભાળનારા લોકોને પણ એ શીખવીએ કે તમે બાકીના રેસ્ટ ઓફ ડેઝમાં તમે આ બધું એમની પાસે કરાવો કે જેથી કરીને એમનામાં જે બદલાવ આવે તમે પણ જોઈ શકો.
અને તમે વિશ્વાસ નહીં કરો એટલી સુંદર અમને લોકોને રિસ્પોન્ડ મળ્યો છે એક્ટિવિટીનો, કે જ્યાં જઈએ ત્યાં વડીલો ઉત્સાહી બન્યા છે અને વાંચતા થયા છે, લખતા થયા છે, એ લોકો એકબીજાની સાથે વાતો કરતા, એક કમ્યુનિકેશન વધ્યું છે બધાની વચ્ચે. અને એના ભાગરૂપે અમે જૂન મહિનામાં શરૂ કર્યું હતું, આપણે લાસ્ટ જૂનમાં યોગા ડેના દિવસથી બધા મતલબ વડીલોને એક સાથે યોગા કરાવ્યા, જુદી જુદી સંસ્થામાં વોલેન્ટિયર્સ ગયા અને પછી દરેક સંસ્થાઓમાં વોલેન્ટિયર્સ એમને યોગા ડેના ઉજવણી કરી. બરાબર. અને એની આગળ પછી જુલાઈ મહિનામાં આવે પર્યાવરણ દિવસ, તો ત્યારે પણ અમે વિચાર્યું કે વડીલો અને બાળકોને ભેગા કરીને પર્યાવરણથી કનેક્ટ કરીએ. એટલે એક વાર અમે ગયા સવારમાં વૃદ્ધાશ્રમના વડીલો પાસે, એમની પાસે પ્લાન્ટેશન કરાવ્યું, એ વિચાર બીજ આપીને કે આ તમે વાવ્યું છે, આને તમારે કેર કરવાની છે, તમારું કોઈ નથી એવું ના વિચારતા, આ તમારો જ રોપેલો છોડ તમારો છે, તમે એની સાથે વાત કરી શકો છો, તમે એનું જતન કરી શકો. અને એ છોડની સાથે એમની વિચાર બીજ આપ્યું કે તમારું જ છે, એટલે તમારું પોતાનું સર્જન છે એવું સમજી આની સાથે વાત કરજો. અને એવી જ રીતે જયારે અમે મુખ બધીર બાળકો પાસે વૃક્ષારોપણ કરાવ્યું, તો ત્યારે એ બચ્ચાઓને એવું કીધું કે તમે ભલે બોલી ના શકો કે વોટ એવર, એમના ટીચર્સ એમને સમજાવતા હતા આપણી આ વાતને પણ એમની ભાષામાં, પણ એ રીતે કે તમે રોજ જયારે સ્કૂલમાં આવો તો પ્લાન્ટને હાઈ કરજો, એ તમારું ફ્રેન્ડ છે, તમે એની ટેકન કેર કરજો અને એને યાદ રાખજો કે આ તમે વાવ્યું છે. એટલે પ્લાન્ટેશનની સાથે ઇમોશનલ બોન્ડિંગ એમનું જોડવાની એક નંબર કોશિશ અમે લોકોએ કરી, અને જે ખરેખર ખૂબ જ સારી રીતે અમને સફળતા પણ મળી અને અંદરને વડીલો બહુ જ ખુશ થઈ ગયા. બેન આની ઉપર જયારે ફૂલ આવશે ને પહેલું, ત્યારે હું આપને કોલ કરીને જણાવીશ. બરાબર. તો એ જે જોડાણની ક્રિયા છે ને, એ સહારા ઇનિશિયેટિવ કરી રહ્યું છે કે ત્યાં જે આજુબાજુ બનતી ઘટનાઓને પણ તમે એને અટેચ થઈ શકો, એનાથી કનેક્ટ થઈ શકો. બરાબર. ગ્રેજ્યુઅલી ઓગસ્ટ મહિનો આવ્યો, પછી વિચાર્યું હવે શું કરીએ, એટલે પછી આખા અમદાવાદના વડીલો માટે ઓપન કેરમ ટુર્નામેન્ટનું આયોજન કર્યું કર્મા ફાઉન્ડેશનના સહારા ઇનિશિયેટિવ, જેમાં આખા અમદાવાદમાંથી 150 જેટલા વડીલોએ આ ટુર્નામેન્ટમાં ભાગ લીધો અને પૂરા એક વીક સુધી આ ટુર્નામેન્ટ ચાલી. અને આને સ્ટાર્ટિંગ ટુ એન્ડ મતલબ પ્રિલિમિનરી રાઉન્ડ ટુ ફિનાલે રાઉન્ડ સુધી પહોંચાડવા માટે અમદાવાદની જુદી જુદી સંસ્થાઓ પોતાની પ્રિમાઇસિસ અમને આપી, એમનો ખૂબ જ સારો સહયોગ આપ્યો. શશિકુંજથી અમે શરૂ કર્યું, દેન હીરામણી અને સ્પોર્ટ્સ ક્લબમાં ફિનાલે, અને તમામે તમામ વડીલો દરેક જુદા જુદા વેન્યુ ઉપર આવ્યા અને દરેક પોતાના વિજેતાઓ જેમ જેમ આગળ વધે એમ એમ રાઉન્ડ રમતા ગયા, અને પછી વિજેતાઓને ટ્રોફી ને સર્ટિફિકેટ અને બહુ જ મસ્તી મજા સાથે બધાને બહુ જ આનંદ કરાવ્યો. અને અમને બહુ જ આનંદ થયો આ વાતથી કે આખા અમદાવાદના જુદા જુદા ખૂણેથી પણ વડીલો આવ્યા 7-7 દિવસ સુધી, એન્ડ સ્ટાર્ટિંગ ટુ ફિનાલે સુધી. તમે બધા સાથે કામ કરી અને આટલા બધા વડીલોના આશીર્વાદ પણ લીધા. આરામથી હું આ કામ એટલે જ કરું છું સાહેબ કે કશું મળે કે ના મળે, આશીર્વાદ મને ચોક્કસ મળે છે. પ્લાન કરવાનો એવું નહીં, ડિઝાઇન પણ કરવાની અને સાથે સાથે પછી મારે એક્ટિવલી પ્રેક્ટિકલી હું એમને રમાડું, મને એની ખુશી વધારે હોય છે. આજે ક્રિએટિવ કોઈ આઈડિયા બનાવે પછી એની ટીમ વર્ક કરે, મારી પાસે એવી રીતે નથી, હું કદાચ કોઈ વિચારું છું તો પછી હું એની અંદર છેક થી છેક સ્ટાર્ટિંગ ટુ એન્ડ કરવું મને ગમે છે અને હું બધાની સાથે જોડાયેલું રહી અને બહુ જ બહુ જ ખુશી પ્રાપ્ત કરું છું આ કામ દ્વારા. બહુ જ સરસ. પછી સપ્ટેમ્બર મહિનો જયારે આવ્યો ત્યારે અમે મૂક બધીર બાળકો માટે એવું વિચાર્યું કે એમની સ્ટોરી કહીએ, અમે જે સાંભળી નથી શકતા વાર્તા કેવી રીતે સાંભળે, અને સાંભળ્યા પછી પાછું એમણે અમને એ સાંભળીને શું સમજ્યા એ સમજાવવા માટે એ લોકોએ પેઇન્ટિંગ કરવાની, એટલે એમને કલર્સ એન્ડ પેપર્સ ને બધું અમે પ્રોવાઈડ કર્યું. અને પછી એ બાળકોની વચ્ચે જઈને જયારે મેં વાર્તા કીધી, એટલે વાર્તા આપણને આપણા બાળકોને કહે ને એવી સરળ ના હોય, કહેવી પડે પણ એક સેન્ટેન્સ બોલ્યા પછી ઉભું રહેવું પડે, કારણ કે એમના ટીચર એમને સેન્ટેન્સ સાઇન લેંગ્વેજમાં સમજાવે કે આ સ્ટોરી કેવી રીતે ચાલી રહી છે. એટલે એ રીતે આખી 20-એક મિનિટની વાર્તા એમણે એમને સમજાવી, અને એના પછી એ બચ્ચાઓએ જે પેઇન્ટિંગ્સ કર્યા છે ખરેખર એટલા અદ્ભુત, તમને મને એમ કે મેં વાર્તામાં તો આવું કશું જ નહોતું કીધું, પણ એમની પોતાની એના કોઈ પણ કન્ટેન્ટને પકડી
શરત હતી કે આ વાર્તામાંથી તમે સેમ ટુ સેમ દોરો એવું જરૂરી નથી, કોઈ પણ એક પાત્ર પકડી લો, કોઈ પણ એક કન્ટેન્ટ પકડી લો અને તમે દોરી શકો છો. તો કોઈએ ઝૂલો ઝૂલો પકડીને એટલું સરસ ડે એન્ડ નાઇટ નું એને એક પિક્ચર બનાવ્યું કે દિવસે ઝૂલા ઉપર બધા લોકો હોય છે અને રાત્રે ફક્ત ઝૂલો જ હોય છે, એટલે રાત્રે ઝૂલા પર કોઈ નથી હોતું. અને પછી પાછું એની પૂછીએ કે આ તે દોર્યું શું દોર્યું, તો એ એના ટીચરને સમજાવે સાઇન લેંગ્વેજ થી અને એના ટીચર આપણને બોલીને સમજાવે. એ એક્સપિરિયન્સ એટલો અદભુત રહ્યો, તો મને એમ થયું કે ના, જે સાંભળી નથી શકતા એને પણ સંભળાવી શકાય, કોશિશ આપણે કરવી પડે. અને એ લોકોના પાસેથી આપણને એટલું સુંદર રીતે રિએક્શન મળે, તો એ જાણીને એ જોઈને અભિભાવ આપણી અંદર એકદમ જ એ થઈ જાય. દેન સપ્ટેમ્બરમાં આ કર્યા પછી અમે સિનિયર સિટીઝન અને બ્લાઇન્ડ પીપલ, એટલે બ્લાઇન્ડ એસોસિએશન છે વસ્ત્રાપુર, ત્યાંના સ્ટુડન્ટની સાથે કેરીઓકે મ્યુઝિકલ ઇવેન્ટ કરી, કે જ્યાં એક ગીત કેરીઓકે પર સિનિયર સિટીઝન ગાય અને એક ગીત કેરીઓકે પર બ્લાઇન્ડ પીપલના જે બ્લાઇન્ડ એસોસિએશનના જે સ્ટુડન્ટ છે એ લોકો ગાય. એટલે 40-એક જણાએ 40-એક ગીતો એ દિવસે ભેગા મળીને ગાયા. દેન આવી દિવાળી, તો દિવાળીમાં સેલિબ્રેશન કરવાના હોય તો એ જે આપણે બચ્ચાઓ છે જુદા જુદી સંસ્થાઓમાં, મંદ બુદ્ધિના બાળકો છે કે બેરામુંગા બાળકો છે, એ બધાની પાસે ફટાકડા છે, રંગોળીના કલર્સ છે, રંગોળી પૂરે અમે જોઈએ, પર્સનલી મળ્યા, અંધજન મંડળમાં દિવાળી સેલિબ્રેશન કર્યું અને ઓલ વેર હેપી. પછી અમે વિસામો કિડ્સ, આપણને ખ્યાલ છે વિસામો કિડ્સ જે સ્કૂલ છે બચ્ચાઓ માટેની, ત્યાં અમને સૂચ્યું કે આપણે એક ઓન ધ સ્પોટ ઇલોક્યુશન કરીએ એમની સાથે. ઓકે, તો એ અમે ગયા અને બચ્ચાઓની સાથે જઈને ઓન ધ સ્પોટ ઇલોક્યુશન ટુર્નામેન્ટ કરી એમની, તો એમાં પણ બહુ મજા આવી, એમને પણ બહુ મજા આવી. બાળકો તત્કાળ તમે જે વર્ડ આપો એની પર બોલવા માંડે, ત્યારે એમ થાય કે કેટલા કેટલા ચપળતાથી આ બાળકો કામ કરી રહ્યા છે. અને પછી ફાઈનલી ડિસેમ્બર મહિનો જયારે આવ્યો, ત્યારે જે મનમાં 6-6 મહિનાથી થતું હતું કે હવે હજુ કંઈક કરવું છે, વડીલો માટે કંઈક કરવું છે, અને એમાં વિચાર આવ્યો કે આખા ગુજરાતના સિનિયર સિટીઝન માટે કરીએ. અમદાવાદના માટે તો કર્યું, પણ હવે ગુજરાતના વડીલો માટે પણ કંઈક વિચારીએ કે જે ઘરે બેસીને ભલે ગુજરાતભરના વડીલો એમાં પાર્ટિસિપેટ કરે. અને એના હિસાબે અમે લોકોએ આયોજિત કરી આખા ગુજરાતના સિનિયર સિટીઝન્સ માટે નિબંધ સ્પર્ધા, જેમાં ફક્ત 60 વર્ષથી ઉપરની વ્યક્તિ જ પાર્ટિસિપેટ કરી શકે. એ પહેલો નિયમ હતો, 59-60 વર્ષની વ્યક્તિ પણ એમાં પાર્ટિસિપેટ કરી શકે નહીં. તો જે 60 વર્ષથી ઉપરના લોકો એટલા બધા ખુશ થઈ ગયા કે આ કંઈક એવું છે કે જે ખાલી અમારા માટે જ છે, જેમાં બીજા લોકો આવવાના જ નથી. અને આખા ગુજરાતમાંથી અંદાજે 150થી વધારે અમને લોકોને પત્રો મળ્યા નિબંધના સ્વરૂપે, જેને આપણા અમદાવાદના સાહિત્ય જગતના ઘણા લોકોની સાથે વહેંચ્યા ચેક કરાવવા માટે. અને બધાનો એક્સપિરિયન્સ પણ એકદમ અદ્ભુત રહ્યા કે અમેઝિંગ લખે છે વડીલો. અને મારો ઉદ્દેશ્ય આ વિષયને વિચારવા પાછળ એક જ હતો કે જે લોકો ઘરમાં બેઠા છે એ લોકો પણ એક પ્રવૃત્તિમાં જોડે. આખા ગુજરાતમાં હું જઈ નથી શકવાની, કર્મા ફાઉન્ડેશન ગુજરાતમાં ઘરે ઘરે નથી જઈ શકવાની, પણ એવું કંઈક કરીએ કે ઘરે ઘરમાં લોકો વિચારતા થાય, લખતા થાય અને પોતાની ગમતી જેને પણ ગમે છે આ વસ્તુ. અને પછી આશ્ચર્ય એ થયું કે ભરૂચ થી એક આંટીના અમે લોકોએ 12 સબ્જેક્ટ રાખ્યા હતા નિબંધના, અને તમામે તમામ ગુજરાત ઉપર આધારિત હતા. લાઈક ગુજરાતની લોક સંસ્કૃતિ, લોક કલાઓ, લોક સાહિત્ય, ગુજરાતના લગ્નો, રીતિ રિવાજો, ગુજરાતની પ્રચલિત કહેવતો, ગુજરાતના મંદિરો, સ્થાપત્યો, હા હું છું ગુજરાતી, અને એક સબ્જેક્ટ રાખ્યો હતો મારું બચપન, વાતો અને રમતો. જેથી કરીને આજથી 70 વર્ષ પહેલા જે બચપન હતું ગામડામાં, એ જીવન કેવું હતું, ક્યારે કેવી રીતે રમતો રમતા હતા, એ બધું જ આજની પેઢી સુધી પહોંચી શકે. અને પછી જયારે આ બધું સંગ્રહ અમારી સામે આવ્યો, ત્યારે એક વિચાર આવ્યો કે આનું એક પુસ્તક બનાવવું જોઈએ. તો અમે એ વિચાર્યું કે વિજેતા લોકો જે હતા, 15 વિજેતા મળ્યા અમને, અને 15 વિજેતા હતા, અમે તેને રેન્ક નંબર આપ્યા, ઓલ આર ઓન ઇક્વલ સ્ટેજ, અને 21 શ્રેષ્ઠ કૃતિઓ હતી. એમ કરીને અમે 56 નિબંધ પસંદ કર્યા અને એને પુસ્તક રૂપે જોડવા માટેની અમે ઈચ્છા પણ રાખી, ટાઈટલ પણ વિચાર્યું, હા હું છું ગુજરાતી, એની નીચે આ નિબંધો બુકના સ્વરૂપે બહુ ટૂંક સમયમાં લોકડાઉન બધું પતે અને એ પ્રોસેસને અમે શરૂ કરીએ એટલે આપણા માટે આવી જશે. અને કહેવતો જે વિષય હતો સર, તો એમાં એક બહેને નિબંધ લખ્યો જેમાં 500 કહેવતો છે.
કહેવત તો આજે વિસરાઈ ગઈ છે, આપણને યાદ પણ નથી આવતી, આપણા બોલવામાં મહાવરામાં પણ નથી આવતી, એની સામે એમને 500 કહેવતો મૂકી. તો નવી પેઢીના લોકો છે ને નીચે અર્થ પૂછે કે આ શું લખ્યું છે. હા અરે અર્થ સાથે કહેવતો છે, જેમણે કહેવતો આપી છે કહેવતો ને એના અર્થો એ વિષય હતો, એટલે એમણે કહેવતની સાથે એના અર્થ પણ આપ્યા છે. એટલું સુંદર વડીલોએ કામ કર્યું છે. અને જે હું આંટી ની વાત કરું છું જેમણે ભરૂચ થી 12 વિષય પર નિબંધ લખ્યા, મને એવું હતું કે મારે આ 12 વિષયો માંથી કોક એક બે તો ડ્રાય સબ્જેક્ટ જતા રહેશે, પણ એકમાત્ર મહિલા એવા નીકળ્યા જેમણે 12 વિષય ઉપર નિબંધ લખ્યા અને અદભુત નિબંધો કર્યા. બરાબર, તો બહુ જ સરસ રીતના આ ઉમળકા ભેર એમણે વધાવ્યો કર્મા ફાઉન્ડેશનના પ્રયાસને. હજુ સુધી એ લોકો એની ખુશીને વહેંચી રહ્યા છે. વિજેતાઓને આપણે સર્ટિફિકેટ આપ્યા, મેડલ્સ આપ્યા, શિલ્ડ આપ્યા, અને બધા ગુજરાત ભરમાંથી એ આપણે સ્પોર્ટ્સ ક્લબમાં ઇવેન્ટ કરી જ્યારે એમને ઇનામ વિતરણનું, તો મને હતું કે અમદાવાદના વડીલો આવશે, પણ ભાવનગર, માંડવી, ભરૂચ, નવસારી, રાજકોટ બધેથી વડીલો આવે અને એમને પોતે આખા ગેધરિંગ ની અંદર પાર્ટિસિપેટ કર્યું ને એટલું સરસ આમ હૃદય ભરાઈ જાય આપણું કે વડીલોને જો તમે થોડું આટલું આપો ને એ લોકો તમને આટલું બધું આપે છે. તો એ અનુભવ જે રહ્યો બહુ જ બહુ જ અવિસ્મરણીય કહી શકાય જીવન માટે, કે બસ એક વિચાર માત્ર કર્યો કે ગુજરાતના વડીલોને કંઈક આપીએ પ્રવૃત્તિ, પણ પછી એની સામે એમણે બધું જે આપ્યું ને એ અઢળક આપ્યું, તો એનો આનંદ હજુ છે. કારણ કે પુસ્તક બનાવવાનું હજુ બાકી છે, એટલે એમાં હજુ મારો જીવ છે કે નિબંધોને ગોઠવી અને પછી આપણે એક સરસ પુસ્તક બને. અને મને એવી એવું લાગે છે કે આ પુસ્તક જે છે ને એ આજે તો આપણને 70 વર્ષ પહેલાની વાત કહે છે, પણ આવનારા 70 વર્ષ પછીની જે પેઢી હશે ને એને પૂરા 140 વર્ષનો ગુજરાતનો ઇતિહાસ આ પુસ્તક દ્વારા મળી જશે કે ગુજરાત શું છે, ગુજરાતી શું છે. તો આટલું સુંદર કાર્ય ભગવાનની કૃપા, ઈશ્વરના આશીર્વાદ કહી શકાય, કર્મા ફાઉન્ડેશન નેજાની છે, વિચાર બીજ મૂકવા માત્રથી થયું છે, જેની મને ખૂબ જ ખુશી છે. વાહ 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 વાહ, મને પણ ખુશી છે, કારણ કે તમે એટલું સરસ મજાનું કાર્ય કર્યું. અને મારી ઈચ્છા હતી, મેં જેટલા મિત્રોને આ મેસેજ મોકલ્યો ને કે આજે હું લાઈવ છું આવી રીતે, એ બધામાં લખેલું છે કે પરિવારમાં વડીલો સાથે તમે કેવી કેવી એક્ટિવિટી કરી શકો. તમે તો બાળકોની એક્ટિવિટી પણ વણી લીધી આમાં, કે એની ટિપ્સ પણ છે આમાં. This is very interesting. I saw that. અમારા એક મિત્ર છે તમારી જેમ જ સરસ પ્રવૃત્તિ કરે છે, અંકુર નામની એક સ્પાસ્ટિક ચાઇલ્ડની જે ચિલ્ડ્રનની જે સંસ્થા છે ભાવનગરમાં, એમાં નેહલબેન ગઢવી મોટિવેશનલ સ્પીકર પણ છે, એમના હસબન્ડ સુભાષભાઈ પણ મારા બહુ. નેહલબેને આજે મને સવારના પોરમાં એક મેસેજ મોકલ્યો, બધા પહેલા ફોરવર્ડેડ મેસેજ મોકલતા હોય ને, આ તો એમનો બનાવેલો મેસેજ મોકલ્યો કે હવે કોઈ પેલો ક્યાં આવો છો એવો ફોન આજે નહીં કરે. આજે અમદાવાદમાં તો ઠીક છે લોકડાઉન, હજી અમુક વિસ્તારોમાં ખાસું સ્ટ્રીક્ટ છે, પણ બાકીના લોકો ભેગા રહ્યા, પણ શું કરવું એ સમજાણું નહીં. 50-55 દિવસ આપણે લોકડાઉન ખુલી જાય એટલે ઘર બંધ થઈ જવાનું નથી, આપણે ઘરે પાછા આવવાના બંધ થઈ જવાના નથી. એટલે એક મહત્વની વાત મારે જે તમારા માધ્યમથી બધા સુધી પહોંચાડવી છે એ છે કે આવી એક્ટિવિટી થતી રહેવી જોઈએ. હું ફેસબુક ક્લિક કરીને કોમેન્ટો પણ જોયા કરતો હતો કે લોકો કેવી કેવી કોમેન્ટો કરે, તો કોમેન્ટોની અંદર સૌથી વધારે કોમેન્ટ જો એ આવી કે તમારું ઈમેલ એડ્રેસ આપો, તમારો નંબર આપો, તો પહેલા આપી દો એટલે એ મિત્રોને સંતોષ થઈ જાય અને પછી હું મારી વાત આગળ વધારું. મારું ઈમેલ આઈડી જોઈએ છે. ઈમેલ આઈડી છે વિરાજ પટેલ, બરાબર, VIRAJPATEL પટેલ @gmail.com, બરાબર.
ફરી એકવાર રિપીટ કરી જો એટલે કોઈને કદાચ ચૂકાઈ ગયું હોય તો વિરાજ હા વિરાજ પટેલ ડોટ કર્મા એટ જીમેલ ડોટ કોમ ઓકે વિરાજ નો સ્પેલિંગ વી આઈ ડબલ આર એ જે વી આઈ આર એ જે નહીં વી આઈ આર એ જે સિંગલ એ નોટ ડબલ એ સિંગલ એ ઓકે ઓકે સરસ તો આ વાત બહુ સરસ મને મજા પડી આ વાત તમારી સાંભળવાની એક્ટિવિટીની હું જે વાત માંગુ છું એમાં મેં પુસ્તક ખોળામાં રાખીને ક્યારનો બેઠો છું અને કદાચ વિઝ્યુઅલ આવતું હશે કે નહીં હું જાણતો નથી કારણ કે કંઈક ઇન્ટરનેટનો પ્રોબ્લેમ છે જેને કારણે આપણી પહેલી કનેક્ટિવિટી લોસ થયેલી અને સેજ મોડું શરૂ કરેલું પણ જે પ્રોબ્લેમ હોય મારો અવાજ તો સંભળાય જ છે અને મેં કીધું મામા મારે આપ દેખાઉ છો આપ દેખાઈ રહ્યા છો સરસ તો આ મારા પુસ્તકમાં મારો એક લેખ છે વડીલ અને વહાલ હે તહ્યું હૂંફ અને હર એમાં એક નાનકડો પેસેજ શરૂઆતમાં લખેલો છે અને એ મારે રેસિટેશન એનું કરવું છે એ વાંચવું છે અને એ વાત મારે લોકો સુધી પહોંચાડવી પણ છે આ મુદ્દાની એ નાના બાળકે કહ્યું હું ક્યારેક ખાતા ખાતા ચમચી પાડી દઉં છું એ વૃદ્ધે કહ્યું હું પણ બાળકે કહ્યું હું ક્યારેક રડી પડું છું તો ક્યારેક હું બહુ ખીજાઈ જાઉં છું વૃદ્ધે હકાર લોકો ધોળાવ્યું હું તે બાળકે કહ્યું અને મને ખાવાનું મન ક્યારેક થાય ક્યારેક ન થાય વૃદ્ધે કહ્યું મારું એવું જ બાળકે કહ્યું મને વાંચવાનો કંટાળો આવે છે વૃદ્ધે કહ્યું મને પણ બાળકે અંતે કહ્યું મને લાગે છે જુવાન લોકો મારા તરફ ધ્યાન નથી આપતા જુવાન લોકો એટલે પેલા વચ્ચેની જે જનરેશન હોય ને આમ તો બિચારી સુરી વચ્ચે સોપારી જેવી પણ હોય જી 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 યંગ મધર હોય એને એના આખા ઘરના કામ માથે આવી ગયા હોય કોઈ યંગ હસબન્ડ હોય હવે તો વર્કિંગ મધર ખૂબ બધી હોય છે આપણે ત્યાં મિડલ ક્લાસ ની અંદર પણ ઇવન આર્થિક કારણોથી પણ ઘણા બધા લોકો કામ કરતા હોય છે ઘણા લોકો સમય ક્યાં પસાર કરવો એ મુદ્દે પણ કામ કરતા હોય છે અને એ છે કે એને કારણે પેલા બાળકો અને વડીલો એ બંનેને એવું લાગે છે કે આ જુવાનિયાઓ છે ને એમને ટોક ટોક બહુ કરે છે કારણ કે પેલા લોકોને એમની જોબ સંભાળવાની હોય એમની કરિયર સંભાળવાની હોય થોડાક શોખ પણ હોય એક ઉંમર એવી હોય 25-30-35-40 વર્ષ શોખ બધા કંઈક ફિલ્મ જોવા જવું હોય કોઈ પાર્ટીમાં જવું હોય કોઈ મેરેજ ફંક્શનમાં જવું હોય કે ગરબા લેવા માટે જવું હોય ઘણું બધું એને કારણે એવું થાય કે પેલું કપાય ને થોડો વડીલોનો સમય કપાય થોડો બાળકોનો સમય કપાય એટલે આ પેસેજનો અંત એવો છે શેલ સિલ્વરસ્ટેઇનની એક અંગ્રેજી કવિતાના આધારે મેં તો આ ગુજરાતીમાં લખેલો પેસેજ એનો એક એવો સંદેશનો અંત છે કે વૃદ્ધે એનો કરચલી વાળો હાથ લંબાવી અને બાળકના હાથમાં મૂક્યો કે મને અનુભવ છે તું શું કહે છે એનો કારણ કે એક બે તો વૃદ્ધો બાળકો તો રહ્યા જ હોય પણ એનાથી વધારે મહત્વની વાત એ છે જે હું રમૂજમાં ઘણી વખત કહેતો હોઉં છું કે વૃદ્ધો અને બાળકોની ક્યારેક અમુક કુટુંબોમાં ગઠબંધન સરકાર રચાતી હોય કારણ કે સામે વિપક્ષ એક જ હોય છે કે જમવાનું આ નથી ખાવાનું આમ નથી જોવાનું આપ સુઈ જાઓ હવે હવે બેસા થાઓ મોડર્ન લાઈફ બચ્ચા એ લોકોની હોય છે લાઈફ યા એબ્સોલ્યુટલી અને એ મેં જોયું પણ છે કે મારા પિતાશ્રીને પાર્કિન્સનનો રોગ થયો અને લાંબો સમય સુધી એ રોગ છે એ ચાલે છે અને એની કેર કરવી અઘરી છે જેમ જેમ રોગ એક્યુટ થતો જાય આપણે ત્યાં કોરોનાની બહુ ચર્ચા માહિતી આવી ગઈ કેન્સર સુધીની એઇડ્સ સુધીની બધી ડિટેલ સ્કૂલે કોલેજે પહોંચી જાય છે પણ આવા રોગો હોય છે વૃદ્ધત્વના રોગો જેને જેરિયાટિક ડિઝીઝ કહેવામાં આવે છે અલ્ઝાઇમર છે તમારી ઊંઘ ઓછી થઈ જાય તમારી સ્મરણ શક્તિ ઘસાઈ જાય તમારા શરીરના સ્નાયુઓ ઉપરનો કાબુ જતો રહે તમે ગ્રીપ ન લઈ શકો જાડા પેશાબ ઉપરનો કાબુ જતો એના પ્રશ્નો થવા માંડે તમારો સ્વભાવ પણ ચીડિયો થઈ જાય કારણ કે તમે પહેલા જેવી મુવમેન્ટ ન કરી શકો તમારી બાદશાહત જતી રહે શહેનશાહત ભોગવી હોય ને જવાનીની જે આપણે 50-60-70 વર્ષ સુધી એ બાદશાહતમાં કાપ આવે ને ફ્રસ્ટ્રેશન હોય છે મૂળ તો વડીલોને એ બોલી નથી શકતા કે મને ફ્રસ્ટ્રેશન છે એટલે એ પછી ખાવા પીવામાં માથાકૂટ કરે લોટા પછાડે છાપાના ઘાટે એમની અંદરની હતાશા પેલી જે વીતી ગયેલા સમયને પામવાની કહું છું જવારી ને પાછી ગુજરાતીમાં ગીત છે ને એ નથી થયું અને આમ આમ એ જે નથી થઈ શકતું પોતાનાથી એનું જે મૂંઝવણ છે મહત્વની વાત શું છે કે ઉંમરના એ વળાકે વિરાજબેન કે એમને એમને સૌથી વધારે એમની પાસે જે હોય એ ટાઈમ હોય કારણ કે હવે બીજી પ્રવૃત્તિઓ તો રહી ન હોય જૂના દોસ્તોમાંથી કેટલા સભી બારી બારીની જેમ વિખૂટા પડી ગયા હોય અને કે ઓછું થયું હોય
નવી દુનિયા જે બદલાય, જે કુદરતનો ક્રમ છે, દુનિયા તો દર 5-10 વર્ષે ફેશન બદલાઈ જાય, સ્ટાઇલ બદલાઈ જાય, આપણે અત્યારે એવું બધું કરીએ છીએ, એ સ્ટાઇલ છે એ છેલ્લા 5-7 વર્ષથી શરૂ થઈ, બધું ઓનલાઈન આવ અને એમાં લાઈવ આવવાની હવે કોરોનાથી શરૂ થઈ ગઈ બધી જગ્યાએ બધી દુનિયાને, તો એમાં એક ડિસ્કનેક્ટ ફીલ કરે અને એમની પાસે ટાઈમ હોય અને એમને વાતો કેવી હોય પોતાની, અને વાતો સાંભળવાનો ટાઈમ બહુ ઓછા જુવાન લોકો પાસે હોય. હવે એમાં જુવાન નથી કાઢતો, આઈ એમ નોટ બ્લેમિંગ ધેમ. આપણે ત્યાં એક એવી સિસ્ટમ પડી ગઈ છે કે કોઈક મોટા ભાગે કોઈક નવી વહુ આવી હોય તો બધા એને બ્લેમ કરે કે જો આને કારણે જ બધા ખટરાક થાય છે આને કારણે. પણ હવે જેમ પેલા ને 75 વર્ષે એમની વાત કેવી છે, એમ આને 25 વર્ષે એની જિંદગી જીવવી છે, એટલે એકની પાસે સમય જ સમય છે ને બીજા પાસે સમય છે જ નહીં, સમય નથી. એટલે આ જે ગેપ ઉભો થાય છે ટાઈમનો, એને કારણે કેટલાક પ્રશ્નો ઉભા થાય છે. આપણે ત્યાં નરસિંહ મહેતાએ એવી સરસ મજાની રચના મૂકેલી, ઘડપણ કેરેને મોકલ્યું, ઉંબર તો ડુંગર થયા હોય, એ ડુંગરા જેવો લાગે, કારણ કે પગ થાકી ગયા હોય, સંધિવા થઈ ગયો હોય, ટેકો લઈને ચાલવું પડે, વોકર લઈને ચાલવું પડે, અને પાદર થયા પરદેશ, ગામનું પાદર એટલે બહાર જઈને જ્યાં ઓટલે બેસતા હો તમે મિત્રો સાથે, ત્યાં જવું હોય તો ફોરેન ટ્રીપ કરી હોય એટલો થાક લાગે. ઘડપણ કેરેને મોકલ્યું, અને સુરેશભાઈનું એક સરસ મજાનું કવિતા છે કે આંખ તો મારી ચાલીને જતી, ચાલી રહીને કાનના કૂવા ખાલી, એક પછી એક ઇન્દ્રિયો મારી જુઓ આમ તો ચાલી. કારણ કે જરૂરી નથી કે તમારા શરીર જેટલી ઉંમર હોય એટલી દરેક અંગોની ઉંમર હોય, કોઈના કાન પહેલા જાય, કાન વહેલા વૃદ્ધ થઈ જાય, આંખ વહેલી વૃદ્ધ થઈ જાય, આંખ જાય, કોઈના પગ વહેલા વૃદ્ધ થઈ જાય, પગ જાય. તો આ બધા સાથે તમારે જીવવાનું છે, અને આ યુવાન મિત્રોએ આ સમજ્યા નથી ને, કારણ કે એમને અનુભવ નથી, એ પેલી પસાર થાય છે એટલે એમનો એને અનુભવ નથી. એટલે આ લોકડાઉને હું તો એમ માનું છું કે કેટલોક પોઝિટિવ ટાઈમ પણ આપ્યો, બે પરિવારોને ભેગા થવા માટે, એકબીજાની સાથે મિક્સઅપ થવા માટે, એ પણ બહુ ઇન્ટરેસ્ટિંગ અને મહત્વની વાત છે કે આટલો ટાઈમ ક્રિએટ થયો બધાને એકબીજા સાથેનો. પણ એક્ચ્યુઅલી બધા એવું કહે છે કે અમારી પાસે સમય નથી, ઈશ્વર એક સાથે સમય આપ્યો. બિલકુલ બિલકુલ, કારણ કે આની જ જરૂર હતી, વૃદ્ધોને અને બાળકોને મા બાપના છાયાની, સમયની જરૂર હતી. આપણે છે ને ગિફ્ટ આપીને સમય નથી આપતા ને ચોરી છુપાવી દઈએ છીએ. આપણે કેવું છે કે એટલા માટે કેક લઈ આવીએ કે રાત સુધી આપણે બાળક સુધી પાસે બેસી નથી શકતા, એટલે આપણે એને કેક આપી દઈએ છીએ. ખોળામાં બેસાડીને વાર્તા નથી સંભળાવી શકતા, અથવા તો દાદા દાદી બેઠા હોય એના ખોળામાં માથું નાખીને વાર્તા સાંભળી નથી શકતા. એટલે સરસ મજાની વસ્તુ નું રિમોટ આપી દઈએ છીએ, સ્માર્ટફોન આપી દઈએ છીએ, પેડ આપી દઈએ છીએ, જો આવા બનાવો, ફેસબુક ઉપર ગ્રુપ બનાવો. પણ અમદાવાદમાં જ એક સરસ, એક અમારા જુનાગઢના મિત્રો બધા હતા, એમણે એક જુનાગઢનું ગ્રુપ બનાવેલું, હેમંત નાણાવટી ને અનુપમ બુચ ને એવા ઘણા બધા મિત્રો બધા ભેગા થયા, અને એ લોકો હવે એક વસ્ત્રાપુરના બગીચાની અંદર એક ડોમ છે, ત્યાં બધા જ વડીલો ભેગા થાય દર રવિવારે સવારે, અને ડોમમાં રહેવું કે એને, રવિવાર નહીં ડોમમાં, જ્યાં બધા ભેગા થાય, અને ઘરેથી કેટલાક ગ્રાન્ડ કિડ્સ હોય કે બહારથી આવેલા હોય, કોઈના સંતાનો વિદેશ રહેતા હોય ને એ આવ્યા હોય ને, એ બધાને પણ ભેગા લઈને આવે. પછી બધા કે આજે ગાંઠિયા મારા તરફથી, આજે મરચા મારા તરફથી, આજે આ પુસ્તકનું વાંચન કરીએ. તો આ પણ એક સરસ એક્ટિવિટી છે કે તમે તમારી જેવા, તમે વૃદ્ધો શું કરે છે, પોતાનો સમય છે ને એ યુવાન મિત્રો પાસે ગોતે છે કે ભાઈ મારી વાત આ સંભળાવવા માટે હું યુવાનો ગોતું. પણ ખરેખર તમારા માધ્યમથી, સહારાના માધ્યમથી કે કોઈ આવી સંસ્થા ન મળે તો પોતાના આડોશ પાડોશમાં, અને એના યુવાન મિત્રોએ પણ મદદ કરવી જોઈએ, જે કુટુંબમાં સાથે રહેતા હોય એમને પણ મદદ કરવી જોઈએ કે એમને એમની ઉંમરના આવા મિત્રો વધારે મળે. એટલે શું થાય કે બે ખાલી સમયવાળા મિત્રો સાથે સમય પસાર કરી શકે, એક નવી ફ્રેન્ડશીપની શરૂઆત થઈ મોટી ઉંમરે. જી જી જી, એ એટલે એટલા માટે જ આપણે આ સંવાદનું આયોજન કર્યું કે આ બધી જ વાતો આપણે કરી શકીએ. સાથે સાથે મારી સાથે સંગાથ નામ પણ જોડાયું છે, આપણે જોયું હશે કે સંસ્થાપક સંગાથ અને શ્રી મંચ, તો જે સંગાથ સંસ્થા છે ને એ વડીલો માટે હું કામ કરું છું, એના નામ નીચે કે મહિનામાં બે વાર એમને ભેગા કરીએ અને લોકો સાથે ઇન્ટરેક્ટ કરાવીએ, એકબીજાને ખવડાવીએ, વાતો કરીએ, વાર્તાઓ કરીએ, અને એ પ્રમાણે મહિનામાં બે વાર મળવાનું. કોઈક તમારા જેવા મિત્ર પણ આવીને એમ કે હા ચલો બે કલાક હું પણ મારા વિષયની વાત એમની સાથે કરી જાઉં, તો એ રીતે મીટિંગ પણ અરેન્જ આપણે કરીએ. અને હું એક વર્ષથી એમની સાથે હું અલગ રીતે જોડાઈને કામ કરું છું. આપે જે સંસ્થાનું નામ આપ્યું ત્યાં હું હતી, પણ મેં એક વર્ષથી એ સંસ્થાથી હું અલગ છું અને હવે સંગાથ નામથી હું કામ કરું છું. સાથે સાથે સાર સંભાળની સાવચેતીમાં આપે જે કહ્યું ને કે મા બાપની સાથે સમય નથી,
આ બધા જ મુદ્દાને એક અલગ રીતે આમાં મૂક્યા કે સૌથી પહેલા તો વડીલો માટે આ લોકડાઉનના સમયમાં યાદ રાખવાના છે ઈએમઆઈ. હવે આપણે કહીએ કે ઈએમઆઈ એટલે હપ્તો, પણ એવરી મંથ ઇન્સ્ટોલમેન્ટ નથી, બટ ધીસ ઈએમઆઈ લાઈક ઈ ફોર એક્સરસાઇઝ. સૌથી પહેલા કસરત, એમની સાર જે સાર સંભાળની વાત છે, તો સૌથી પહેલી ઈએમઆઈ એટલે ઈ ફોર એક્સરસાઇઝ કસરત, એમ ફોર મેડિકેશન એન્ડ મેડિકેશન. કારણ કે દરેક વડીલે કોઈક ને કોઈક દવા લેવાની ચાલતી હોય છે, પણ લોકડાઉન ના સમયમાં દુકાન નથી, દવા નથી, ચાલશે એ કોઈ પણ વસ્તુ ના કરવી જોઈએ. તમે બીપી ની કે ડાયાબિટીસ ની રેગ્યુલર મેડિસિન લેતા હો તો એ આના કોઈ બહાના નિસાબે નહીં નથી મંગાવી, ચાલશે એવું ન કરવું જોઈએ. મેડિટેશન એટલા માટે કરવું જોઈએ કે ચાહે ભક્તિ થી કરે, પ્રભુનું નામ લઈને કરે, કે બ્રીથિંગ કરીને કરે, પણ જો એ મેડિટેશનમાં એક 30 સેકન્ડ માટે પણ વિચાર શૂન્ય થાય છે, 30 સેકન્ડ નો પ્રભાવ પણ એમના શરીર ઉપર ખૂબ જ સારો પડે છે. So second M for medication and meditation. Right. And E, એટલે immunity booster. વડીલો જેમ હોય ને ત્યાં આયુર્વેદ હશે. જેટલા વડીલ એટલા નુસખા. નાની મોટી ફાકી અને સાથે સાથે હવે તો વોટ્સએપ ગુરુ, હવે તો વોટ્સએપ ગુરુ પણ બધાને નુસખાઓ બતાવતા થઈ ગયા છે. એટલે તમામે તમામ વડીલોને ખબર છે કે મારે ગરમ પાણીમાં લીંબુ પીવું છે, કે મારે દૂધમાં હળદર પીવી છે, કે પછી મારે આદુ ફુદીરાનો ઉકાળો પીવો છે. એ દરેક પોતાની તાસીર પ્રમાણે ઇમ્યુનિટી બુસ્ટર લઈ શકે છે. કોઈક વળી હોમિયોપેથી દવાને પણ ઇમ્યુનિટીની જે દવા આવે છે એ લઈને પણ ઇમ્યુનિટી વધારવાની કરી. મતલબ આ આખું ઇન્ડિવિજ્યુઅલ છે, પણ એમાં યાદ રાખવાની જરૂર છે લાઈક એક્સરસાઇઝ, મેડિટેશન, મેડિકેશન અને ઇમ્યુનિટી બુસ્ટર. સૌથી પહેલા તો સાર સંભાળમાં આ વસ્તુ આવશે, કારણ કે હાઈજીન તો દરેકને ખબર પડી ગઈ છે હવે, કે 4 વાર સાબુથી હાથ ધુઓ, સેનિટાઈઝર થી બહાર જાઓ તો તમે વાપરો, રાખો સાથે, જ્યાં હોવ ત્યાં માંગો, રિઝોલ્વ. સૌથી પહેલી વાત કે વડીલો બહાર નથી જતા, લોકડાઉન ખુલે કે ના ખુલે, ખુલી ગયા પછી પણ એમને તેવું જ સમજવાનું કે અમારા માટે તો હજુ 1-2 મહિનો લોકડાઉન જ છે. એક સ્વયં શિસ્ત ની વાત આવે છે આની અંદર, કારણ કે તમે કીધું એમ કે જે જીરિયાટ્રિક સાયન્સ છે, જીરિયાટ્રિક જે ડોક્ટર્સ છે, એટલે દરેકની એક એજ આવે છે. હવે એમની જીરિયાટ્રિક એજ થઈ ગઈ છે, તો એમના બોડીની અંદર ઇમ્યુનિટી બુસ્ટર ગમે એટલા લે પણ કમ્પેરેટિવલી ઇમ્યુનિટી ઓછી રહેવાની. એટલે પહેલા લોકો જ્યાં જતા હોય ત્યાં જવું ન જોઈએ. હવે આમાં તકલીફ ક્યાં પડે છે કે જે સિંગલ, સાવ એકલા વડીલ છે, પતિ પત્ની પણ નથી, અને જે એકલું રહે છે એ શું કરે, જેને કંપની પણ નથી ઘરમાં, તો એ કેવી રીતે સાર સંભાળ? તો સાર સંભાળ તો આ જ રીતે લેવાની છે. ઈએમઆઈ જાતે બનાવવું પડે, જાતે ખાવું પડે, બધું જ જાતે કરવું પડે તો કરી લેવાનું. અને એકલા રહેતા માટે એવું કહી શકાય કે તમારી પાસે અત્યારે ઘરમાં કામ વાળા નથી આવવાના, રાઈટ? અને તમારી પાસે 2 બેડરૂમ હોલ કિચન નો ફ્લેટ છે, તો તમે 2 રૂમ બંધ કરી દો, તમે તમારો વાપરવાનો એરિયા ઓછો કરી દો અને એટલો એરિયા ચોખ્ખો રાખો. પેલા રૂમમાં તમે અઠવાડિયે 10 દિવસે 1-2 વાર કચરો વાળી લો તો ચાલે, તમારી શારીરિક જરૂરિયાત ની શક્યતા પ્રમાણે. પણ તમારો રહેવાનો એરિયા છે ને તમે ઓછો કરી દો, કે ભાઈ ડ્રોઈંગ રૂમમાં જ ટીવી જોવાનું, એસી છે, સુઈ જવું છે, કિચન છે, તો એટલા જ એરિયાને સાફ કરો, એટલે તમારે થાકવું નહીં પડે વધારે. અને ઘરમાં તમારી પોતાની ક્લીનલીનેસ પણ જળવાઈ રહેશે, જ્યાં તમે છો ત્યાં સરાઉન્ડિંગ તમે બધું ચોખ્ખું રાખી શકો. પછી તમે એકલા છો, એકલા છો એટલે તમને વસ્તુઓની તકલીફ પડશે, કે ભાઈ મારા ઘરમાં આ વસ્તુ નથી તો શું કરું. તો વડીલો છે વસ્તુઓ વગર પણ એમને તો ચલાવતા ફાવતું હોય છે, હા, સિવાય કે દવાઓ. તો મેડિકલ અને જીવન જરૂરી વસ્તુઓ તો હમણાં સુધી ખુલ્લી હતી, એટલે સમજદાર લોકોએ થોડો સ્ટોક ઘરમાં એ વખતે 1-2 વાર બહાર નીકળીને કરાવી લીધો, એટલે દે આર સેફ. વાત રહી કપલની, જ્યાં કપલ્સ છે ત્યાં કંપની છે, પણ એ કંપનીના ફાયદા ગેરફાયદા છે. કારણ કે પહેલા માણસ બહાર જતું હતું એટલે થોડું ફ્રેશ થતું હતું, હવે સતત ને સતત ઘરમાં છે એટલે ઘર્ષણ વધે છે અમુક વસ્તુઓમાં. તો હવે આ ઉંમર ઘર્ષણ થાય એટલે એનું સ્ટ્રેસ વધારે હોય, જુવાનિયાઓ જલ્દી ભૂલી જાય, આ બધાના મન આળા હોય, નાનકડી વાત પણ લાંબા સમય સુધી અસર કરે. એટલે એને કારણે એ ઘર્ષણ ટાળવા માટે 2 વ્યક્તિઓએ એકબીજા ઉપર કોઈ ફોર્સ ના કરવો જોઈએ. લાઈક વાઇફ ને ભક્તિભાવ ગમતા હોય
અને જે હસબન્ડ છે એમને ટીવી ઉપર ન્યૂઝ મૂવીઝ કંઈ પણ ગમતું હોઈ શકે છે. તો જરૂરી નથી કે તમે કોઈ એટલે ભક્તિ જ કરે અથવા તો વાઈફ ભક્તિ છોડીને પિક્ચર જ જોવે. બંને બે જણ હોય ને ત્યારે બંનેને જે કરવું હોય કરવાની સ્વતંત્રતા માણવી જોઈએ. ઘરકામ ભલે સાથે કરો, આજે બંને એજેડ છો તો થોડી થોડી મદદ કરી શકાય કામમાં બંને જણા સાથે મળીને. બરાબર છે, પણ જયારે પોતાનો સમય મળે ત્યારે તમારે સ્વતંત્રતા લઈ લેવી જોઈએ, તો તમારું માઇન્ડ એટલું રિલેક્સ રહે અને તમારી વચ્ચેના ઘર્ષણો ટળે. બરાબર છે. વાત આવી જોઈન્ટ ફેમિલી અને સિનિયર સિટીઝનની, એ લોકો થોડા સારી પોઝિશનમાં છે કહેવાતી રીતે, કે એમના ઘરમાં કંપની પણ છે, એમના બાળકો, બાળકોના બાળકો, એ બધું એમને મળ્યું છે. એમને લોકડાઉન નું ફીલ નથી થતું, ઉભી સમય તો સારી રીતે પસાર થાય જ છે. બરાબર છે. પણ એમાં પણ પ્રોબ્લેમ્સ છે કે તમે જો હેલ્ધી છો તો તમે ઘરમાં મદદ કરો. બરાબર છે. તમે થોડા વોકર લઈને ચાલો છો કે લાકડી લઈને ચાલો છો તો તમે ઘરના એક હાઉસહોલ્ડ કામ નથી કરી શકવાના, તો તમે બેઠા બેઠા થઈ શકે એવી મદદ કરો. રાઈટ. અને સામાન્ય સંજોગોમાં તમે આ કન્ડિશનનો પાણીનો ગ્લાસ માંગતા હશો અથવા તો આંટી જાતે ભરીને આપી દેતા હશો કે લાવ તારા પપ્પાને પાણી આપી દઉં, લાવ તારા પપ્પાની થાળી પીરસી દઉં, પણ આ લોકડાઉન નો સમય છે જ્યાં તમે સવારે મોર્નિંગ વોકમાં નથી જઈ શકતા, જ્યાં તમે લાફિંગ ક્લબમાં નથી જઈ શકતા, જ્યાં તમે ક્યાં સહેજ પણ મોબિલિટી નથી રહી તમારી, તો તમે પાણીનો ગ્લાસ જાતે ભરીને પીવાનું રાખો. રાઈટ. કારણ કે તમે તમારા માટે આત્મનિર્ભર બનો, દેટ મીન્સ કે તમે તમારું કામ જાતે કરતા થઈ જાઓ. વધારે કશું ના કરી શકાય પણ પોતાનું તો કરી જ શકાય. અને એના કારણે જે પરિવારમાં છે ને એક એક હેલ્પ ઈચ અધર નો એક બોન્ડ બને. બચ્ચાઓ પણ જોવે કે દાદા દાદી મમ્મી પપ્પા બધા એક સાથે છે, એ લોકો પણ જોવે. એટલે પછી બાળકો સાથે બાળકો બનવાનો મોકો. હું કહેતો છું કે આત્મનિર્ભર બનવા માટે આપણે આપણા પોતે દુનિયામાં પોતાના ટોયલેટ પોતે ક્લીન કરતા હોય છે, પોતાના વાસણ પોતે સાફ કરતા હોય છે, આપણે ખાવાના ભરોસે બેસતા હોઈએ છીએ. હવે આત્મનિર્ભર બનવું પડ્યું ફરજિયાત, સવાલ જ નથી. પણ આ તો છે ને જોઈન્ટ ફેમિલીમાં એવું થાય કે જે સસરા હોય ને એમને પાણી લેવા ઉઠવું ના પડે, એ પાણી માંગે તો યા તો બચ્ચો આપી દે, યા તો બહુ આપી દે, યા તો પત્ની આપી દે. પણ આ સમયમાં એ લોકોને પણ કામ વધી ગયા છે એવું સમજીને પોતાના કામ સાથે કરવા જોઈએ. ઘરમાં બીજું કઈ ના થાય પણ પોતાનું તો કરી શકાય, મારો કહેવાનો જે આશય છે એ છે. એની સાથે સાથે તમે એમની સાથે તમે બાળક જેવા બની શકો, બાળકોની સાથે બાળક બનવાની આ સમય છે કે ભાઈ ચલો તમે શું રમો છો, કારણ કે બાળકો કદાચ તમારી ગેમમાં નથી આવી શકવાના પણ તમે એટલા સમજદાર છો કે એમની ગેમમાં જોડાઈ શકશો. અમારા જમાનામાં તો અમે પાંચીકા રમતા હતા પણ પાંચીકા એમને જોયા જ નથી, એમને સમજ નહીં પડે. પણ તમારા બાળકો જે રમી રહ્યા છે તમે જોયું છે તો તમે એમાં ચાંચ ડૂબાડશો તો તમને સમજ પડશે. એટલે જાતે કરીને ઇગ્નોરન્સ ફીલ ના કરો કે આમાં અમને ખબર ના પડે, કારણ કે નવું નવું શીખવું, લોકોની સાથે આપણા ઘરના લોકોની સાથે એના સુખ દુઃખ એની લાઈફ ડિસલાઈક સમજવી એના માટેનો આ સમય છે. અને વડીલ હોવાના નાતે બધાને એક સૂત્રમાં પરોવી રાખવાની જવાબદારી પણ વડીલની બને છે. અને લોકડાઉન ના વડીલોમાં જ્યાં જોઈન્ટ ફેમિલી ના વડીલો છે બહાર નીકળવાની તો કોઈ ટેન્શન જ નથી, કારણ કે એમના ઘરનું કોઈ એક વ્યક્તિ બધું લઈ આવશે, એના ઘરમાં ખાવાનું પીવાનું બધું જ એને સમયસર મળે છે. રહી વાત તમે જે વાત કરી ને કે વહાલની ઘરપણના વહાલની, તો કેમ આપણે આશા રાખીએ કે આપણું બચ્ચા જ આપણી પાસે વાલ કરે અથવા તો સમયમાં સમય આપે. તમે એને બોલાવો ને ક્યાં બેટા મારા ખોળામાં સુઈ જા, ભલે 40 વર્ષનો દીકરો હોય પણ જો એને માના ખોળામાં સુવા મળે ને તો 4 વર્ષનો થઈ જાય. અને બોન્ડિંગની શરૂઆત વડીલો કરી શકે છે. સાથે સાથે ઘરમાં દીકરી નથી પણ પુત્ર વધુ છે, આ સમયનું ઘર્ષણ તમારે ઓછું કરવું છે તો તમે તમારો ખોળો, તમારો ખોળો તમે તમારી દીકરીને પણ આપી શકો, એટલે વહુને પણ આપી શકો છો. કારણ કે આ સમય જ એવો આવ્યો છે કે જ્યાં તમે બધી જ લાગણીઓને ઘરની ચાર દિવાલોમાં જ જીવતા શીખવી પડશે. હાલ પૂરતી આપણા ઘણા વિરાજ, કારણ કે બહાર જઈને તમને બીજું કોઈ પણ પ્રકારે કોઈ જગ્યાએ પોતાની વાતને પ્રદર્શિત કરવાની કે પ્રસ્તુત કરવાની જગ્યા નથી. એટલે ઘણા આપણા જે છે તમારું ઘર, તમારા ઘરના લોકો અને તમારા બાળકો, એટલે પરિવારને સાયુજ્યની સાથે જોડી રાખી અને જીવવાનો આ સમય છે વડીલો માટે પણ, એવું હું ચોક્કસપણે માનું છું. તો એ પ્રમાણે સાર સંભાળ કદાચ આપણે વિરાજબેન ને કંઈક કનેક્શન લોસ થયું. આઈ એમ વેઇટિંગ, પાછા જોડાઈ જાય.
કોઈ ઇન્ટરનેટનો પ્રોબ્લેમ લાગે છે. મારા તરફથી તો સાઉન્ડ ક્લિયર છે અત્યારે, હું તમારી સાથે ડાયલોગ કરું છું, પણ બહુ ઇન્ટરેસ્ટિંગ વાત ચાલતી હતી ને અચાનક કનેક્શન જતું રહ્યું. એટલે જ એમને બોલાવવાનું કહ્યું કે ભાઈ એમને જયારે વાત કરી મારી સાથે, મેં કીધું ના ના આપણે ચોક્કસ કરીએ, કારણ કે એમની પાસે પ્રેક્ટિકલ અનુભવ છે આ બધી વસ્તુઓને કેર કેમ કરવી. અલગ અલગ વડીલો, અલગ અલગ સ્વભાવના વડીલો. હું રાહ જોઈ રહ્યો છું કે વિરાટબેન ફરીથી મારી સાથે જોડાય. અત્યારે મોબાઈલ પણ હાથમાં રાખું છું, કદાચ એમનો કોલ આવે. પણ અત્યારે તો હું એકલો દેખાઈ રહ્યો છું, મારે મારા સ્ક્રીન ઉપર હું એકલો દેખાઈ રહ્યો છું, ફેસબુક લાઈવમાં પણ એકલો જ દેખાઈ રહ્યો છું. અને છતાં પણ હું વાત થોડી ચાલુ રાખું ત્યાં લગી મેં વિરાટબેન જોડાય ત્યાં સુધી. વિરાટબેન હું પૂછવા માંગતો હતો ત્યાં સુધીમાં અચાનક કનેક્શન જતું રહ્યું કે એનઆરઆઈ મિત્રો, એનઆરઆઈ મિત્રો છે કેટલા બધા વિદેશ આપણા રહેનારા, તો બે રીતે છે કે ભાઈ ઘણા બધા વડીલોને ત્યાં બોલાવી લે છે અને ત્યાં વિરાટબેન વાત કરતા હતા એવી એક્ટિવિટી, એવી બેબી સિટિંગ કહી શકાય એવી પ્રવૃત્તિ પણ ઘણા બધા લોકો કરતા હોય છે. અને બીજી જે વાત છે કે ભાઈ વિરાટબેન કદાચ જોડાઈ ગયા છે કે એનઆરઆઈ મિત્રોને ચિંતા પણ થતી હોય છે. કઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. મેં એક વાત રાખી છે તમારી ગેરહાજરીમાં, જે હું એકચ્યુઅલી તમને પૂછવા માંગતો હતો. બે પ્રકારના એનઆરઆઈ મિત્રો, એક તો વડીલોને ત્યાં બોલાય છે, વડીલો ત્યાં એડજસ્ટ થઈ જાય છે, અલગ અલગ એક્ટિવિટી કરે છે, એ લોકોને પણ ફાયદો થાય છે કે પેલા અજાણ્યા બેબી સિટરના ભરોસે નાના બાળકોને મૂકીને જવું, એને એટલે બેડને ચડા જવું પર જાય તો ઘરના જ વડીલો પિકઅપ કરવા માટે, સ્કૂલેથી તેડવા મૂકવા માટે. ત્યાં તો ડે કેર સેન્ટર સરસ ચાલે છે. મારે આપણે ખાસ ધ્યાન ખેંચવાનું આપણા ટાઉન પ્લાનર્સને, કે આપણા કોઈ હોલ બનાવે, આપણા કોઈ થિયેટર બનાવે, બગીચા બનાવે, ઓડિટોરિયમ બનાવે, એમાં એટલા બધા પગથિયાઓ મૂકે છે પણ ક્યાંય સ્લોપ બધી રાખતા નથી વડીલો માટે ચડી શકાય, બેસી શકાય. મેં તો બધી જગ્યાએ દુનિયાભરમાં જોયું કે યુરોપમાં, અમેરિકામાં ટીકા કરીએ કે એ લોકો કુટુંબમાં માનતા નથી, કુટુંબમાં માનતા નથી, પણ વડીલો માટે એ લોકો જે સુવિધાઓ રાખે છે કે સિનિયર સિટીઝનની ચેર જુદી હોય, પાર્કિંગ જુદું હોય, બસમાં પણ બેસવા માટે કે ટ્રેનમાં પણ ચડવા માટે સેમ લેવલનું પ્લેટફોર્મ હોય, ઉપર બહુ પગથિયા ચડવા ન, સતત વોકિંગ ન કરવું પડે, એવી રીતે એલિવેટર, વ્હીલચેરની સુવિધાઓ અલગ અલગ જગ્યાએ હોય, આ આપણે શીખવાની જરૂર છે. આપણે પ્રજા તરીકે હાલ બહુ કરીએ. આજે અમારે રાજકોટની અંદર લોકડાઉન ખોલ્યું તો લોકો ગાંઠિયા ખાવા માટે, સોપારી લેવા માટે, પાન માવો, તબાકુ લેવા માટે પણ ટોળે વળી ગયા. તો એના માટે આપણે ભીડ બહુ કરીએ, પણ એ ભીડમાં વડીલોનું શું થતું હશે? એમની ગુંગળામાં ખાઈને અંદર પીસાવવું પડે, એમને બહુ ઝડપથી ચાલી ન શકે, એ મુશ્કેલીઓ વચ્ચે આપણે જીવવાનું છે. એટલે એનઆરઆઈ મિત્રોમાં જે એવા વડીલો હોય કે સાસરી જતી રહી હોય, દીકરીઓ જ હોય, હવે એવા કેટલાય કુટુંબો છે કે જેમની એક જ દીકરી છે અથવા તો બે દીકરી છે. હવે દીકરીઓ તો સાસરે જતી રહે, પછી મા બાપ એકલા થઈ જાય, પછી ન કરે નારાયણ ને કદાચ સંગાત છૂટે તો વ્યક્તિ જ બા કે દાદા એકલા બેઠા હોય, તો આ આ અઘરું છે. કારણ કે પછી પેલી દીકરી સાસરે દૂર છે, અથવા તો દીકરો કંઈક ઓસ્ટ્રેલિયા બેઠો છે, અમેરિકા બેઠો છે, પૈસા મોકલાવે, ફોન કરે, આવી રીતે સ્કાઈપી ઉપર કે એવા બધા વિડીયો કોલ કરે, પણ સતત સાથે ન થઈ શકતા. અને મારે એ પણ ધ્યાન ખેંચવું છે કે આ બહુ મહત્વની વાત છે, એટલે હું ખાસ ધ્યાન ખેંચું છું કે આપણે ત્યાં એક એવો દંભી સમાજ પણ પેદા થઈ ગયો છે કે જે મા બાપ વિશે વાતો બહુ કરે છે પણ ઘરડા બાળકોને રાખવા તૈયાર નથી. એની વાતો બહુ ઊંચી ઊંચી હોય છે, બીજાને પણ ટકોર કરે, કડવી વાસ્તવિકતા છે, સાથે નથી રાખતા, બીજા કોક રાખે એવી અપેક્ષા રાખે છે. વૃદ્ધાશ્રમ તો દૂરની વાત છે, ઘરમાં ઘરમાં પણ ભાગ લાવો. આપણે બાગબાન જેવું આખું પિક્ચર જોયું, પેડોરુસ. જી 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 જી. હમણાં જ મેં એક ઇન્સિડન્ટ જોયો તો આપણો ઇન્ડિયાનો જ, કે મમ્મી ને એટલે એમના મધર ને અલ્ઝાઈમર હતું, કે જેથી કરીને બધું ભૂલી જાય, એમને કઈ બહુ યાદ ના રહે, અને ડિમેન્શિયાની પણ અસર થોડી થોડી કરી. એટલે એક દીકરી એની સેવા કરતી હોય છે બહુ સરસ રીતે, અને જે ભાઈ હોય છે એ એની સેવા કરવા તૈયાર નથી. પેલી દીકરી પરણતી નથી, લગ્ન નથી કરતી, પણ એક સમયે એને એમ થાય છે કે યાર હવે હવે આ જવાબદારી કોઈ બીજું ઉઠાવે તો સારું, હું મારી જિંદગી જીવી શકું. એના ભાઈને વાત કરે છે, ભાઈ હા પાડે છે, પછી ભાભી ના પાડે છે. એટલે ભાઈ કે છોકરી એને ત્યાં મૂકીને જતી રહે છે. એને એમ છે કે મમ્મી ને તો કશું યાદ રહેતું નથી, જેને પણ મળશે એ કઈ કોઈનું નામ તો બોલવાનું નથી. તો એક છુટકારો મેળવવા માટે એક આવી રીતનું ઘટના પણ આપણા સમાજમાં, આપણા શહેરમાં, આપણા દેશમાં બને છે.
અને તમે જે વાત કરી કે એનઆરઆઈ સિનિયર સિટીઝન્સ અને આપણા વર્ગો, અહીંયા બેંકમાં પણ એવું કહેવામાં આવે છે કે સિનિયર સિટીઝન માટે અલગ વ્યવસ્થા હોય છે, પણ કોઈ પણ બેંકમાં કોઈ વડીલ જાય ને એમની સાથે સારી રીતે વર્તાવ કરવામાં નથી આવતો, અને એના ઉપર કોઈ વડીલ સિસ્ટમનો પ્રોબ્લેમ કશું જ નથી થતું. શીખવાડવામાં નથી આવ્યું કે ભાઈ આવી રીતે તમે, એક્ઝેક્ટલી, ઘરના વડીલોને ધાર્મિક રીતે આપણે માન આપીએ, પાપ ન લાગે, આશીર્વાદ મળે, ધાર્મિક માન છે, લાગણી વાળું માન છે કેવાય, સિસ્ટમ કેવાય છે, સિસ્ટમ એક વ્યવસ્થા તંત્ર કે જે લોકોને ધ્યાનમાં લઈને વ્યવસ્થા ગોઠવે. અને એક બીજી વસ્તુ જે મેં જોઈ છે, હું 15-16 વર્ષથી વડીલો માટે કામ કરું છું એટલે બહુ નજીકથી જોયા છે, એટલે અમુક એવું છે કે જે તમે કીધું ને કે બચપનથી જ શીખ્યું જ નથી, એટલે એ જ યુવાન પછી એ જ વૃદ્ધ થાય છે, એટલે બધા વૃદ્ધ કે વરિષ્ઠ થવાની સાથે સમજદાર નથી થઈ જતા, દરેક જણ અનુભવના ભાથા લઈ અને એક પોઝિટિવ એપ્રોચ સાથે જીવે એવું નથી, એ તો પેલું બચપનથી જે શીખ્યો છે ને એ ઉંમર વાળું પણ ક્યાં સુધી રાખે છે, કે બધા બા છે એકદમ ડાયા હોય, બધા બાપુજીઓ છે, માથે બધું ભાર લઈને જરા પણ નહીં, જરા પણ નહીં સ્થિતિ છે. તમને મેં આ જે મૂક્યો ને ત્યારે WhatsApp માં મને પર્સનલ લેવલે બે પાંચ અલગ અલગ વ્યક્તિઓએ, બે પાંચ એક નહીં એટલે પાંચેક જણના મેસેજ અલગ અલગ વ્યક્તિઓના આવ્યા કે જરાક વાત કરજો કે ચીડિયો સ્વભાવ બધાનો બહુ થઈ જાય છે, ટક ટક બહુ કરે છે, ટક ટક, આપણો ગુજરાતી શબ્દ છે ટક. તમે જુઓ જયારે ચીડિયો સ્વભાવ જે થવો, એકચ્યુઅલી શું છે કે ફ્રસ્ટ્રેશન હોય છે દરેક વ્યક્તિને, જે ટક ટક બોલે છે ને એ પણ ફ્રસ્ટ્રેટ છે, અને જે કરે છે ને એ પણ ફ્રસ્ટ્રેટ છે, બંનેની માનસિક અવસ્થા જે છે એ એક જ સરખા સ્ટ્રેસ લેવલમાં છે, આમનો જુદા પ્રકારનો છે ને આમનો જુદા પ્રકારનો છે, પણ આમાં કેવું છે કે જેને પાસે પાવર છે, જેમ કે વડીલો એવું સમજે કે રિટાયર્ડ થયા ને કે હવે આપણે નકામા થઈ ગયા, બહુ જ આ કડવું સત્ય છે સર, જે નજીકથી જોયું છે કે એ લોકોને એવું હોય કે દીકરાઓને કઈ કહેવાય નહીં, ઇવન એમના બચ્ચાઓને કહેવાય નહીં, કહીશું તો વહુને ખરાબ લાગી જશે, સામે પક્ષી એવા વહુ અને દીકરા છે અમે કેટલું સાચવીએ છીએ, પણ એ લોકો એવું કહે છે અમારે તો ફૂલ પેન્શન આવે છે, અમે તમારા ઉપર નથી. સી ઈગો અહીંયા પણ છે, ઈગો અહીંયા પણ છે, એટલે આ વસ્તુ જ્યાં સુધી આપણા સમાજમાં છે ને ત્યાં અમુક અમુક ઘટનાઓ તો બન્યા કરવાની, પણ ઓવરઓલ ઇમ્પેક્ટ જોઈએ તો આપણા સોસાયટીમાં સિનિયર સિટીઝન્સ માટે જયારે અલગ કાયદા બન્યા છે તો એના પાલન થવા જોઈએ, દરેક સિનિયર સિટીઝનને ખબર પડવી જોઈએ કે ભાઈ હા આ મારા માટે છે ને આના વિશે હું વાત કરી શકું છું, એટલે એવા અવેરનેસ પ્રોગ્રામ થવા જોઈએ કે જ્યાં સિનિયર સિટીઝનને ખબર પડે કે એના પોતાના હક અને રાઈટ શું છે. અત્યારે આપણે ફરીથી કોવિડ ઉપર આવીએ, લોકડાઉન ઉપર, કે સાવચેતી શું રાખવી જોઈએ, સૌથી વધારે કોવિડ ની અંદર વલ્નરેબલ ટાર્ગેટ કહેવાય, જેમાં કોવિડ થવાની શક્યતા પણ વધારે, થયા પછી ડાઉન થવાની, કારણ કે મોટાભાગના લોકોને તો કોવિડ થાય છે તો ખબર પણ નથી પડતી, ઇમ્યુનિટી સારી હોય, સ્વસ્થ થઈ જાય, પણ ક્વોરન્ટાઇનમાં પણ સૌથી વધારે ડાઉન થવાની, પરેશાન થવાની, વેન્ટિલેટર ઉપર જવાની, અન્ય રોગો બીજા તમારા શરીરમાં હોય ને ઇમ્યુનિટી ડાઉન હોય એને કારણે માર પડવાની, માર એટલે પેલો શારીરિક માર નહીં પણ ઘસારો જેને આપણે કહેવાય, ડેપ્રિશિએશન, તમારા શરીરનું ડેપ્રિશિએશન થતું, એ મુશ્કેલીની શક્યતા, એટલે સરકારે ચોખવટ કરી છે કે કોઈ પણ લોકડાઉન ખુલે એમાં વડીલોએ મહેરબાની કરીને બહુ બહાર જવું નહીં, આ નીકળવું નહીં, પોતાના આંગણામાં બહુ બધો કોઈ ચક્કર મારવું, લટાર મારવી, અગાસીમાં મારવી, સતત બધાનો સંપર્ક ન રાખો, 6 ફૂટ કે એવું ડિસ્ટન્સ રાખવું, માસ્ક પહેરવો, હાઇજીન રાખવું, સોપ બધું બધું SMS સોપ સોશિયલ ડિસ્ટન્સિંગ એ કહ્યું છે, એટલે વડીલો ખાસ યાદ રાખવું, વડીલ કોઈ જોતા હોય મિત્રો તો હું આજ જોડીને વિનંતી કરું કે તમારા માટે લોકડાઉન ખુલે તો પણ જ્યાં સુધી રસીકરણ નથી થઈ જતું અથવા તો ક્લિયર કટ દવાઓ હાથમાં નથી આવતી ત્યાં સુધી જોખમી છે, એટલે પ્લીઝ સાચવજો, અને આપણે લોકડાઉન ચાલુ જ છે એમ માનીને ઘરમાં એક્ટિવિટી શોધજો, વિરાટબેને કીધું એમ, સારું પુસ્તક, સારું ટીવી, ફિલ્મ, કાંઈ પણ શોખ કેળવી લેજો, સંગીત, ચિત્ર, જે, અને જાત સાથે સંવાદ કરજો. મને રમણલાલ 97 વર્ષની ઉંમરે મને એમ કહેતા કે મેં બધું વાંચ્યું, મનમાં વાગોળીનો આખો દિવસ પસાર કરું છું, એટલે કોઈને દીકરા વહુને હેરાન ન કરવા પડે. યસ પ્લીઝ, આપે મારા ઘણા બધા મુદ્દા કહી દીધા, પણ એમાં હવે જે રહી ગયા એવું મૂકું કે બહાર પોતે તો નહીં જવાનું પણ કોઈને આમંત્રણ પણ નહીં આપવાનું. બિલકુલ, કે ભાઈ હું નથી નીકળતો પણ તું આવ, એને પણ રોકવું, એ પણ આપણી નૈતિક ફરજમાં આવશે કે ભાઈ મારે આપણે એવી રીતે નથી મળવું, આપણે વિડીયો કોલ કરીએ, એકબીજાને જોઈને વાતો કરી લઈએ, ભલે કલાક કરીએ, નેટ અત્યારે આમ પણ આપણને મળે જ છે રોજનું, 3-3 GB તો ઓછામાં ઓછું,
તો કલાક બી વિડીયો કોલ કરીશું તો કશું તકલીફ નથી પડવાની, આખો દિવસ ફોન ચાલવાનો જ છે. પણ રૂબરૂમાં મળવાનું ટાળવું જોઈએ. માનો કે તમારા ઘરે જરૂરિયાતની વસ્તુ તમે મંગાવી અને કોઈ વ્યક્તિ આવીને બેલ માર્યો, તો તમે બહારનું ખોલતા પહેલા માસ્ક પહેરી લો. કારણ કે જયારે તમે બહારનું ખોલો છો અને વ્યક્તિ બહાર છે, ત્યારે તમારી વચ્ચે 3-6 ફૂટનું ડિસ્ટન્સ નથી રહેતું. વેર ઓલવેઝ પહેલા સૌ પહેલા માસ્ક પહેરો, પછી બહારનું. હવે વ્યક્તિ જો બહારથી વસ્તુ આપીને જતી રહે છે તો ઓકે છે, પણ જો તમારા ઘરની વ્યક્તિ છે અને ઘરમાં આવી છે તો તમે એને સેનિટાઈઝર સૌથી પહેલા આપી દો. એ સેનિટાઈઝરની બોટલને અડે તમે એને સેનિટાઈઝર આપો, જેથી કરીને એના હાથ સેનિટાઈઝ કરીને પછી આગળ વધે. પછી એ ભલે 4 વસ્તુને અડશે ઘરમાં પોતાના માટે, તો ઇટ ઇઝ ઓકે. પછી એનાથી આગળ કે તમે અભાવમાં સ્વભાવનું ધ્યાન રાખો. જ્યારે વસ્તુનો અભાવ થાય ને ત્યારે માણસનો સ્વભાવ બદલાઈ જાય. તો વડીલોનો તો આમ બી કે 60 વર્ષ પછી એમ પેશન્સ લેવલ ઓછું થઈ ગયું હોય છે, ફિઝિકલ મેન્ટલ બોથ, અને એમાં આવો અભાવનું વાતાવરણ આવે. મંદિર જવાની ટેવ હોય, સવારે પાંકડે બગીચે જવાની ટેવ હોય, શોપિંગ કરવાનું બી વડીલોને શોખ હોય. કેમ થાય કે ભાઈ બહાર જઈને શોપિંગ થઈ ગયો, કશું થતું નથી અને થવાનું પણ નથી હમણાં લાંબા સમય સુધી, તો ચોક્કસ જ એ અભાવ તમારા સ્વભાવ ઉપર પ્રભાવ પાડશે. બરાબર છે. તો સતત મનન ચિંતન સાથે ધ્યાન રાખવાનું છે કે આ ટાઈમિંગ છે, ભલે સમય થોડો લાંબો છે, જીવનભરનો નથી, આપણું બદલાઈ જશે. આજે વડીલો ઘરડા ગાડા વાળે એમ જેનું કહેવત છે, જેના જયારે ઘરની અંદર કોઈ ટેન્શન આપે તો લોકો જેમ બેટા ક્ષમતા રાખો, આ સમય બી જતો રહેશે. તો હવે જેમ પોતે જયારે અધિરાઈમાં આવો ત્યારે પોતાની જાતને કહેવાનું રાખો કે આ સમય પણ જતો રહેશે. આ લોકડાઉન ની અંદર સૌથી વધારે જે મને મગજમાં આવી છે વાત, હું કહી દઉં આપણે રહી જઈને એની પહેલા, કે દરેકના ઘરની અંદર બધા સ્વસ્થ વડીલો જ હોય એવી આશા રાખીએ, પણ એવા ઘણા લોકો છે કે જેમના ઘરમાં બેડરીડન્ટ વડીલ છે, કે જે ટોટલી બેડરીડન્ટ છે. હવે તમે અત્યાર સુધી તમે નર્સ રાખ્યા હતા એમના માટે કે ભાઈ આવે અને એમનું બધું જ કરે, હવે તમારા ઘરમાં મેડ નથી, નર્સ નથી, ઘરમાં પેશન્ટ જેવા બેડરીડન્ટ વડીલ પડ્યા છે, તમારે ઘરનું બધું કામ કરવાનું છે, એમાં હવે એ વર્ગ માટેની એક વિનંતી છે કે એ લોકો પોતાના મગજને શાંત રાખે અને જે બેડરીડન્ટ વડીલ છે એને જે નર્સ જે એક્સરસાઇઝ કરાવતી હતી એ હવે એક્સરસાઇઝ તમારે કરાવવી જોઈએ. કારણ કે મોટાભાગના એમાં ઘરમાં એવું થાય છે કે 2 ટાઈમ ખાવાનું આપી દો ને 4 ટાઈમની દવા આપી દો. નર્સ ગઈ તો નર્સ નું કામ કોણ કરે? ચલો તમે સ્પંજ પણ કરાવી શકો છો, પણ એમના પગને તમે સ્ટ્રેચિંગ કરાવો, ભલે એ જાતે નથી કરી શકતા પણ એમને કસરત કરવાની છે, તો એ નથી કરી શકતા તો એમની કસરત ને તમે કરાવડાવો. તમે એમના પગ ઊંચા નીચા કરીને વાળી શકો છો, હાથ ઊંચા નીચા કરી શકો છો, 10 મિનિટ તો એટલીસ્ટ એમને બેઠા કરો કે એમની પાછળ કશો જ બેડ નો ભાગ ના આવે. તમારે ખભાથી પકડી રાખવા પડે, એ કદાચ બેહોશીમાં પણ હોય તો તમે 10 મિનિટ તો હોલ્ડ કરી શકો છો, પછી સુવાડી દો. આ બહુ જ મહત્વની વાત છે, કારણ કે લોકડાઉન ની અંદર જો બીજી કોઈ પ્રકારની તકલીફ વધી તો તમે એમને ડોક્ટર પાસે લઈ જશો ને તો એમને તો લઈ જવા પડે, પણ એની સાથે જે જશે ને એને સંક્રમણ થવાનો ખતરો વધી જાય. કારણ કે દવાખાનાઓ તો હોસ્પિટલોમાં ઓછા આવો, અમારા ડોક્ટર પાર્થિવ મહેતા બહુ, અને જે વડીલો સ્વસ્થ છે એ લોકો સ્વસ્થ રહેવાની કોશિશ કરે. વધારે કોઈ પણ એવી પોતાનું ખાનપાનનું ધ્યાન રાખે, સુપાચ્ય ખોરાક, જેથી કરીને પેટ ગડબડ ના થાય, એસિડિટી ના થાય, તમને સામાન્ય બીજી કોઈ તકલીફ ના થાય, જે તમારે દવાખાને ન જવું પડે એવા તમામ કાર્યો કરવાની સાવચેતી રાખવી છે. આ બે મુદ્દા આપણે રહી ગયા હતા તો મને તમને હું એડ કરું. બહુ અગત્યનું છે, એના માટે આપણે આ સંવાદ કરીએ છીએ. અને એક અગત્યની વાત કે ઘણા બધા વડીલો છે ને ઓવર કોન્ફિડન્સ માં હોય છે, મેં જોયું છે, લોકડાઉન દરમિયાન પણ જોયું અને એની પહેલા પણ જોયું છે કે યંગ જનરેશનના મિત્રો એને સાયન્ટિફિક કોઈક સૂચના આપે, છાપું વાંચીને, ટીવી જોઈને, કે ભાઈ આમ ન કરતા, એટલે કે હવે તારા કરતા જાજી દિવાળી મેં જોઈ છે, અમારી કાઠિયાવાડી સ્ટાઇલ આવી હોય, એટલે તને શું ખબર પડે એમ, કે હવે એવા કોરોના બોરોનો મને શું કરી લેવાનો હતો એમ કરીને જીદે ચડીને પોતે બહાર જતા હોય તો બહાર જ જાય, પરણે પરણે રૂટીન કરતા હોય કરવાની ટ્રાય કરે. આવા કઈ આમ આ કઈ બહાદુરી નથી, આ બેવકૂફી છે. પેલા લાયન કિંગ મૂવીનો ડાયલોગ છે કે બીઈંગ બ્રેવ, બહાદુર હોવાનો અર્થ એવો નથી કે યુ આર લુકિંગ ફોર ટ્રબલ, કે તમે ગમે ત્યાંથી મુસીબતને આમંત્રણ આપો કાબેલ મુજે મારા મુજે,
એટલે વડીલોએ તમે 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 બરાબર છે કે 90 વર્ષે 95 વર્ષે 85 વર્ષે 80 વર્ષે 75 વર્ષે સ્વસ્થ છો, મજબૂત છો, તમે કંઈક રોગચાળા જોઈ નહીં ખા, તમે મજબૂતાઈથી બહાર નીકળ્યા, ને એવા વડીલો આપણે જોયા કોરોનામાં 90 વર્ષના, ઇટાલીથી શરૂ કરીને કેરળ સુધી આપણે એવા કિસ્સાઓ જોયા કે 90 95 95 વર્ષના માણસો છે એ હોસ્પિટલમાં જઈને પાછા આવતા રહ્યા, કડે ધડે સાયકલો ખેંચી ખેંચીને જતા રહ્યા પોતાની ઘેર, મજૂર વડીલો સવાલ જ નથી, ચાલતા નીકળી ગયા અને પહોંચી ગયા, એવું પણ બન્યું. એટલે એ વડીલોને વંદન કરીએ આપણે એમની શક્તિ માટે, પણ ધેટ ડઝન્ટ મીન કે તમે જોખમને આમંત્રણ આપો. એટલે ક્યાંક બહુ સાચી વાત છે, ટૂંકમાં એવું કહી શકાય ઝેરના પારખા ન કરાય. બિલકુલ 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 કે ભાઈ ચાલો ને કશું નહીં થાય એ ન કરી શકાય. એટલે સૌથી પહેલી અગત્યની આઈકને આપણે તરફથી અત્યારે અપીલ કે લોકડાઉન ભલે ખુલી જાય, હજુ આના કરતા પણ વધારે ખુલી જાય, પણ એમના માટે હજુ લોકડાઉન યથાવત છે એવી જ માનસિકતાને કેળવી અને ઘરમાં રહેવું જોઈએ. હવે ઘરમાં રહેશે તો આપે કીધું એમ ગીતો ગાઓ, ચિત્રો દોરો, રીડિંગ કરો. મેં એમાં એવું કર્યું કે વાંચન કર્યા પછી તમે એનું શેરિંગ કરો, એક પ્રવૃત્તિનો ભાગ રૂપે કે મેં વાંચી આજે, મેં જયભાઈની પ્રીત કે સુખ હોય વાંચી, તો મેં એકીને વાંચી, પણ એ વાંચ્યા પછી હું મારા ચાર મિત્રોમાં વહેંચું કે યાર મેં વાંચ્યું, આમાં આવી આવી વાતો છે, એ તમે લોકો પણ વાંચો, તમે બીજાને પ્રેરણા આપો, તમે ઘરમાં બેસીને બીજાને પણ વાંચતા કરી શકો, તમારું વાંચન ફક્ત તમારા સુધી ના રહેવું જોઈએ. થોડાક થોડાક વાંચન પ્રિય વડીલો હોય ને એ બીજું કઈ નહીં તો ગુજરાતી શબ્દ છે ને એ શીખવાડે ને નવા નવા, કારણ કે જૂના શબ્દો એની પાસે ઘસાઈ રહ્યા છે, લોકો ઉપયોગમાં નથી લેતા. હમણાં એક જગ્યાએ મેસેજમાં એક જે આવ્યું કે બથોબથ આવી જશું કોરોનાથી, બથોબથ આવી જશું, તો એ મેસેજ કેટલાક મિત્રોને મોકલો તો એક બે યંગ મિત્રો માંથી આવ્યું કે બથોબથ એટલે, કારણ કે ઇંગ્લિશ મીડિયમમાં ભણેલા બથોબથ નથી ખબર. તો આવું પણ કરી શકો અને ટેકનોલોજીનો ઉપયોગ કરો મારા વડીલ મિત્રો, અને શીખવાડો મારા જુવાન મિત્રો તમારા વડીલો, તમને આમાં ખબર ન પડે એવું કહેવાને બદલે એને કેમ ખબર પડે એ શીખવાડો. 100 વર્ષની ઉંમરના છે, 100 વર્ષે પણ અત્યારે કોલમ લખે છે, પ્રવચનો આપવા માટે ટટ્ટાર ઉભા રહે છે અને સમોસા ભજીયા પેટીસ ખાઈ જાય છે 100 વર્ષે, પણ એ કોમ્પ્યુટરમાં ઈમેલથી લેખ મોકલે છે, વોટ્સએપમાં મેસેજથી જવાબ આપે છે. આ 100 વર્ષની ઉંમરના વ્યક્તિ જો કોમ્પ્યુટર શીખી શકે, સોશિયલ નેટવર્કના પ્રોફાઇલ બનાવતા શીખી શકે, એમાં જવાબ આપતા શીખી શકે, ચર્ચા કરતા શીખી શકે, તો ઇટ્સ અ વન્ડરફુલ થિંગ. તમને 50 દિવસ શું, 500 દિવસ ક્યાં જતા રહે ને, આ ઓનલાઈન વિશ્વ તો એવું છે. ઇવન અત્યારે તો મીડિયા એટલું બધું સપોર્ટિવ છે કે જે ભક્તિભાવથી તરબોળ છે વડીલો, એના માટે મહાભારત, રામાયણ, શ્રી કૃષ્ણ એક ચેનલ પર બંધ થાય તો બીજી ચેનલ પર ચાલુ થાય, તો તમે ભાવમય ભક્તિમય રહી શકો. પછી તમે મૂવીઝ ચેનલો ઉપર જુઓ તો હિન્દી, ઇંગ્લિશ જે પણ ભાષાની પિક્ચરો જોવી હોય બધી જ તમને અવેલેબલ છે, જે પણ ભાષાનો સિનિયર સિટીઝન હોય જેની જેની ઈચ્છા હોય જોઈ શકે. સાથે સાથે અમુક સિનિયર સિટીઝન સાથે મારે વાત પણ થઈ આજે અમારા સંગાથના વડીલો સાથે, કે ભાઈ તમારી કોઈ આ લોકડાઉનમાં 2 મહિનામાં કોઈ એવી સમસ્યા છે કે જેને રજૂ કરી શકે અથવા તમારી ગમતી પ્રવૃત્તિઓ, તો એમાં એવું આવ્યું એક અંકલ એવું કીધું કે દિમાગને બાજુમાં મૂકીને જોવાય ને એવા પિક્ચરો જુઓ, લાઈક ગોવિંદાના બધા જ પિક્ચરો જોઈ શકાય, હેરા ફેરી, ગોલમાલ, મતલબ હસો, ફક્ત 2-2.5 કલાક તમે ફક્ત હાસ્ય માણો, એ બી તમારી ઇમ્યુનિટી બુસ્ટર છે. પછી એક આંટી સાથે વાત થઈ તો એમને યુટ્યુબ ઉપરથી રેસિપીઝ બધી જોઈ, એટ એજ ઓફ 75 યુટ્યુબ ઉપરથી બિસ્કિટ બનાવતા શીખ્યા, બ્રેડ બનાવતા શીખ્યા, પાઉં બનાવતા શીખ્યા. મને કે મને તો મજા પડી ગઈ, હું તો વિડીયો આની બધું જોઈ જોઈને બધું બનાવું છું ને તારા અંકલ ને ભાવે છે, મસ્તીથી ખાય છે. તો કોઈ પણ ઉંમર શીખવા માટે નાની નથી. આ બધું અમને ના આવડે એને બાજુમાં મૂકી અને બધું જ તમને આવડે છે કોશિશ કરો, તમે કરી શકો. એક દાદી હતા સાઉથ ઇન્ડિયાના કે જેમણે ગુજરી ગયા હવે તો, પણ એમણે યુટ્યુબમાં પોતાની રેસીપી ચેનલ શરૂ કરી હતી, બહુ મોટી ઉંમરે ને એટલા બધા ભણતા હતા, પણ એમની રેસીપી ચેનલ બહુ ફેમસ થઈ હતી. અને એક દાદીનું મેં લખેલું મારી કોલમમાં કે એ પોતાની પૌત્રી સાથે સ્કૂલે જઈને પરીક્ષા આપી, કે કોઈથી 10માની પરીક્ષા નથી આપી, આ વખતે હું SSC ની પરીક્ષા આપી દઉં. બોલો, એટલે વડીલો શું નથી કરી શકતા, એકચ્યુઅલી એમને પોતે જ પોતાની શક્તિઓને ઇગ્નોર કરી નાખી છે. તો મારી એક નમ્ર વિનંતી છે દરેક વડીલને કે દરેકને ભગવાને કંઈક ને કંઈક શક્તિ આપી જ છે. હવે જ્યારે જીવનની જવાબદારી નિભાવતા નિભાવતા તો તમને એની ઉપર ફોકસ કરવાનો સમય નથી મળ્યો, પણ હવે પરિવાર સાથે જીવવાનો તો સમય મળ્યો જ છે, પણ બધા જ સમયમાં તમને તમારી સાથે જીવવાનો સમય મળ્યો છે.
દિવસના એટલીસ્ટ એક કલાક કે બે કલાક તો પોતાનું મનન ચિંતન કરો કે મને શું ગમે છે, મારે શું કરવું છે, શું કરવું તું શું રહી ગયું છે. એ તમામે તમામ કામ જે ઘરમાં બેસીને થઈ શકે તમે કરી શકો એમ છો, અને બીજાઓને એનાથી પ્રોત્સાહિત કરી શકો એમ છો. બીજી અગત્યની વાત કે માહિતી થી અપડેટ ચોક્કસ જ હોય કે ભાઈ કોરોના વાયરસ નું શું લેટેસ્ટ ચાલી રહ્યું છે, પણ એ માહિતી પર ફોકસ ના કરે. જાણકારી મેળવી લીધી then shut, એ બારણું બંધ કરી દો. આપણને ખબર પડી ગઈ આજે આવું છે, આજે આ રીતના લોકડાઉન ખુલ્યું છે, ખતમ થઈ ગઈ વાત. પછી પાછું ફરીથી પ્રવૃત્તિમય બની ગયો. આંકડા આજે આટલો વધી ગયો, એનું ટેન્શન જો તમે લેશો તો પણ તમારી ઇમ્યુનિટી લાગતી હોય. વડીલો ઉપર વધારે બહુ જ અસર થાય છે. પછી ટેન્શન માં ઊંઘ ઓછી થઈ જાય તો પણ ઇમ્યુનિટી ડાઉન થઈ જાય છે. એટલે એવા કોઈ પ્રવાહમાં તણાવવું નહીં કે જ્યાં તમને આવી બધી અસર હોય. ફેમિલી સાથે રહેવું છે, એકલા રહેવું છે કે કપલમાં રહેવું છે, સૌથી વધારે કહું તો વૃદ્ધાશ્રમ ના વડીલો, એ બધા સાથે રહે છે પણ તે છતાં બી એકલા છે. આપણે જોઈએ ને તો દરેક જણ ટોળામાં ચોક્કસ જ છે સર, પણ ઇન્ડિવિજ્યુઅલી એકલું છે. તો એ વડીલોમાં પણ જો કોઈ માધ્યમ દ્વારા એ વડીલો સુધી, વૃદ્ધાશ્રમ ના વડીલો સુધી પણ આવી વાતો પહોંચે કે તમે ગ્રુપમાં જેટલા પણ લોકો છો એને તમારો પરિવાર માનો, એની સાથે તમે સુખ દુઃખ વહેંચ્યા જ હશે પણ અમુક વસ્તુઓ નથી વહેંચતા તો વહેંચતા શીખો, અને કોરોનાથી ડરવાની કોઈ જરૂર નથી. બસ મોજથી રમતા રહો, જમતા રહો, ભજન કરતા રહો, અને જે તમારા સંસ્કાર નિયમો હોય એને પાલન કરીને પણ અંદરના ઉત્સાહને મરવા ના દેશો. સૌથી મોટું ટોનિક જ એ છે. જે દિવસે અંદરનો ઉત્સાહ મરી ગયો ને, માણસ સાહેબ વડીલ હોય કે બાળક હોય, એ મૃતપાય બની જાય છે. એવું હું બહુ જ પર્સનલી બિલીવ પણ કરું છું અને એને હું સ્ટ્રીક્ટલી કહું પણ છું કે આ સત્ય છે કે જો તમે તમારી અંદરનો એક એન્થુઝિયાઝમ ને જો મારી નાખ્યો ને તો પછી મનુષ્ય તરીકે આપણું કશું રહેતું જ નથી. તો દરેક વડીલને ચાહે સંજોગો ગમે તેવા આવે, તમારી અંદરની ખુશીને, તમારા પોતાના નિજાનંદને હંમેશા ઉત્સાહથી સભર રાખો. બિલકુલ બિલકુલ વિરાજબેન, બહુ જ સરસ મજાની વાત રહી. ઓલમોસ્ટ આપણે એક કલાક 5 મિનિટ સુધી લાઈવ રહ્યા છીએ. ઘણા બધા મિત્રો સાંભળતા હશે, એમને પણ કદાચ હવે કોઈને જમવાનો, કોઈને રસોઈનો એમ સમય થતો જતો હશે. સમાપન પહેલા મારે 2-3 વાત તમારા માધ્યમથી પણ એ જાણવી છે, પણ એ આપણે સમય ઓછો છે આપણી પાસે હવે, કારણ કે સામાન્ય સંજોગોમાં મેં એક સરસ કોમેન્ટ પણ આવેલી, આપણે વાત કરતા હતા ત્યારે સ્ક્રીન ઉપર એક કોઈ દીકરીએ પૂછેલું કે ભાઈ સિંગલ પેરેન્ટ જે હોય બરાબર, એ લોકો કે ભાઈ જે લોકો પોતાના કોઈ છૂટાછેડા લીધા હોય, કોઈ લગ્ન ન કર્યા હોય, કોઈ દીકરી આપણે ત્યાં લગ્ન ન કરી પછી મોટી ઘટના ગણાય, એ એના મા બાપને સાથે એકલી રહેતી હોય એવું પણ બને, તો શું કરવું? એટલે મેં તો ઘરના દરવાજે એક ઓશોનું સ્ટીકર જ રાખેલું છે, મારા ઘરના દરવાજે નહીં, આ મનના દરવાજે રાખેલું છે. સબસે બડા રોગ કહેંગે લોગ, કોઈ લોકોની ચર્ચા કરવી જ નહીં, પાછા કૂટનાને પડવું જ નહીં. આપણે આપણી જિંદગી આપણી રીતે જીવવી, આપણે નિર્ણય લીધો કે આપણે મા બાપની સેવા કરવી છે, સાથે રહેવું છે તો રહેવું. પિક્ચરમાં એવું હતું કે પેલી દીપિકાને એવી વ્યક્તિ કોઈ મળી કે જેને કારણે એને એમ લાગ્યું કે મારા પપ્પા પણ આની સાથે જેલ થઈ શકે છે, ગોઠવાઈ શકે એમ છે, તો એવા પાર્ટનર સાથે કનેક્શન બનાવવું. અને ના મળે તો આપણે આપણી રીતે રહેવામાં, આપણા ખર્ચે, આપણા જોખમે આપણી રીતે રહેવામાં. જી, આજે જેમણે પણ આ નિર્ણય લીધો છે કે મારે મારા મા બાપ માટે એકલા રહેવું છે, એ નિર્ણયને પહેલા તો હું સલામ કરું છું. કારણ કે ઓછા લોકો આવી પરણેલા દીકરાઓને પણ મા બાપને સાચવવા ભારે પડતા, કે આ દીકરી આખી પોતાનું જીવન કુંવારી ગઈ અને મા બાપને સાચવવા નહીં હોય, તો એને તો પહેલા આપણે સલામ અને વંદન કરીએ. અને સાથે સાથે એમનો નિર્ણય જે છે યોગ્ય જ છે. લોકોને બોલવું હોય બોલા કરે, જિંદગી તમારી છે, ડિસિઝન તમારા છે, તો પછી બીજા કોઈની પરવા કરવાની જરૂર નથી. જ્યારે તમને આંતરિક ખુશી મળે છે તો તમારી આંતરિક ખુશી જ સૌથી મહત્વની છે. ઇફ યુ હેપી ઇનર સાઇડ તો જ તમે બીજાને ખુશ કરી શકશો. અને ખાસ વાત એ વડીલોને પણ કહેવાની કે આવા નિર્ણય લઈને જે બાળકો હોય તમારી સાથે, એની સાથે બહુ ઘર્ષણ એટલે ન કરો કે એને એ નિર્ણયને કારણે પણ કેટલું સહન કરવું પડે છે. ઘણું બધું એના માટે એને નિર્ણય લીધો છે, જો એની સાથે ઘર્ષણ કરવા બેસશો તો એને બે બાજુથી માર પડશે. એટલે મારી ટીપ તો બહુ સીધી સાદી છે કે તમે છે ને, મોરારી બાપુ ઘણી વાર એવું કહે છે કે ભાઈ તમે કાન બધાને આપો, જીભ બધાને ના આપો, હજારો તકલીફો સે જો બચે રહેતે હે, જો બોલતે હે કમ ઓર જ્યાદા સુનતે હે, સુનતે હે જ્યાદા કહેતા હોય છે, બોલતે હે કમ ઓર જ્યાદા સુનતે હે.
તો આ કહેવા જેવું છે કે સામા માણસમાં રસ પેદા થાય ત્યારે તમારી વાત કરો, પણ સતત તમારી વાત જ કે તમારી આત્મકથા મેં આમ કર્યું હતું, અમારા જમાનામાં આમ હતું, આ જમાનો આપણો જ છે, આપણે શ્વાસ લઈએ ત્યાં સુધી જમાનો આપણો જ છે, આમ માનીને જ જીવવાનું, ખાસ કહેવાનું અને યુવાનોને કહેવાનું ગોળીલો સુધી આ વાત પહોંચાડો કે આપણે શ્વાસ લઈએ ત્યાં સુધી જમાનો આપણો જ છે, અમારો જમાનો જતે નથી રહ્યો. અને વારંવાર ભૂતકાળ છે, ભૂતકાળની નદીમાં નાહવા જવાય પણ ત્યાં ડૂબી ન જવાય. બહુ સાચી વાત છે. હું એક સેન્ટેન્સ કરવાની, ફોરવર્ડ જુઓ, આગળ જુઓ. જી જી, હું એક સેન્ટેન્સ હંમેશા મારા વડીલોને કહું, જ્યારે કેરમ રમતા હોય ને ત્યારે બધું હાર પતવાની આવે ને ગેમ, ત્યારે જે હારી જવાના હોય ને એકદમ આમ અપસેટ થઈ જાય, અને પછી કે હવે તો હારી જ ગયા, કિંગ નથી જ નીકળવાનો, ત્યારે હું હંમેશા કહું કે હાર્યા પહેલા કોઈ દિવસ હારો નહીં, કોશિશ ચાલુ રાખો, અને જીવીએ છીએ ને ત્યાં સુધી મરી ગયા છે એવું વિચારો નહીં, કારણ કે છેલ્લા શ્વાસ સુધી જીવન છે. અને બહુ મોટી વાત એવી છે કે વડીલોને એટલે એવું સમજવાનું કે આમના હાથમાં ભગવદ્ ગીતા જ હોય અને માળા જ હોય જરૂરી નથી, તમારી ખુશીઓ અલગ હોઈ શકે, કારણ કે દરેક જીવની અંદર એક નાનકડું બાળક એ ઘરડું થાય ને ત્યાં સુધી જીવતું હોય છે, તો એ બાળકને જીવતું જ રાખજો. તો તમને ઘડપણ આવ્યું છે કે અમે નિરાશામાં છીએ એ ક્યારેય તમને સતાવશે જ નહીં, તમારી અંદરના બાળકને શોધ્યા કરજો, અને કૂદકા મારવાનું મન થાય તો કૂદકા માર્યા કરજો. બિલકુલ, અને એ દુનિયાની પરવા છે, યુવાનો એમ વડીલો એ કરવાની. અને પેલે 102 નોટ ઓફ ફિલ્મ માં તો આ ઉપર સરસ ડાયલોગ છે, એ 100 વર્ષના વડીલોને જોઈ જોઈને સૌમ્ય જોશીએ લખેલું આખું નાટક, અને એમાં ડાયલોગ જ છે ને કે મેં મરને કે ડરસે, મરને સે પહેલે મરના નહીં ચાહતા. આ બહુ મહત્વની વાત છે. અને એટલે જીવનમાં રસ લ્યો, મારો કહેવાનો મતલબ એ છે ભૂતકાળમાં રસ ન લ્યો, ભૂતકાળમાં આટો મારી આવો, લટાર મારી આવો, ડાઉન મેમરી લેન કહેવાય અંગ્રેજીમાં, એ ગલી યાદોની છે એમાં પસાર થઈ જાઓ, પણ ત્યાં ન રહ્યો ત્યાંથી પસાર થઈને પાછા આવતા રહ્યો, ભવિષ્યમાં નવું આવી રહ્યું છે એના રોમાંચમાં રહ્યો. એક નાનકડી ટીપ વડીલ મિત્રોને પણ આપવાની કે તમારી પાસે બચત હોય, તમારું પેન્શન આવતું હોય, તમને કોઈ અલગ અલગ જગ્યાએથી સહાય મળતી હોય, ઘણી વખત લોકો ઉત્સાહમાં આવીને એ બધા પૈસા વેચી દેશે, તો થોડીક ટેવ રાખો, આવી ક્રાઇસિસ આવે એના માટે થોડાક તમારી પાસે પૈસા હશે એ પણ એક મેડિસિન છે, એ મેડિસિન જેમ હેલ્થ કરે એમ પૈસા તમારી પાસે થોડીક બચત હોય તો તમે શાંતિથી થોડોક સમય પસાર કરી શકો. એટલે બધા જ પૈસા વેચી ન દો, હું એમ નથી કહેતો કોઈને આપો નહીં, ઘણા લોકો પાછા કંજુસની જેમ બધું પોટલું બાંધીને ભેગા લઈ જવાના હોય એમ પૈસા ઉપર બેઠા હોય છે, ભોગવી નથી શકતા. તમે પણ ભોગવો અને હપ્તાવાર આપો, કોઈને મદદ કરો ને તો હપ્તાવાર કરો. આ ઇમોશનલ સાયકોલોજી છે, મારા અનુભવ છે એટલે કહું છું, કે એક સાથે તમે કોઈને માની લો કે 5 લાખ રૂપિયા આપ્યા ને, એને એ દિવસે તમે બહુ સારા લાગશો, પણ 5 મહિનામાં એ ભૂલી જશે પેલી મોમેન્ટ 5 લાખ આપ્યા ત્યારે. પણ તમે એને દર મહિને ધારો કે 5000, કે ભાઈ 5000 મેં તમારા માટે રાખ્યા છે, અથવા તો દર અઠવાડિયે કે દર 15 દિવસે, અથવા તો 50-50 હજાર ના 10 હપ્તા એમ કરીને આપશો ને તો એ લાંબા સમય સુધી તમારી સાથે કનેક્ટ રહેશે. એટલે આ પણ આપણા વડીલો મેનેજમેન્ટ શીખવાની જરૂર છે. અને યુવાનોને કહેવાય જે જી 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 તમે એક સાથે આપે ને તો એનો એક સાથે વ્યય પણ થઈ જાય, ટુકડે ટુકડે આપો એનો સમય સચવાઈ જાય, એ પણ બહુ મહત્વનું છે. એટલે કારણ કે અત્યારે ઘણા લોકોને તકલીફ પડી રહી છે, આવક સાવ બંધ થઈ ગઈ હોય તો હવે કેમ જીવવું, એ પણ પ્રશ્નો શરૂ થઈ રહ્યા છે. માર્કેટમાં પણ મંદી છે, અમુક વસ્તુઓ ખુલી નથી. હું પેલા હસતા હસતા કહેતો કે ભાઈ વડીલો તમે મંદિર જ ન જાઓ, મોલ મલ્ટીપ્લેક્સમાં આટા મારો, ખબર પડે કે નવી પેઢી કેવી આવી છે, બરાબર. પણ હવે તો પણ મારે યુવાન મિત્રોને જે કેવું છે એ કેવું છે કે જે લોકો એમ કે છે ને કે કામ નથી, જોબ નથી, પરીક્ષા આપી છે રિઝલ્ટ નથી આવતા, સરકારી નોકરી નથી મળતી, કેર ગિવિંગ ટુ એલ્ડર્સ ઇઝ અ બિગ વર્ક ઇન ઇન્ડિયા. ભારતમાં કેર ગિવર્સની સંખ્યા ગામે ગામ ઓછી છે. પ્રોફેશનલી કેર ગિવિંગ માટે થોડીક ટ્રેનિંગ લેવી પડે, નર્સિંગ ટ્રેનિંગ બધી લેવી પડે એવું નથી, પણ થોડીક તમારે મનમાંથી સૂગ કાઢવી પડે, જાડો પેશાબ ક્યારેક સાફ કરવા પડે, ક્યારેક સ્પંજ કરવું પડે, એ બધું જે કરવાનું છે એની સૂગ કાઢવી પડે. પણ એ સારા, કારણ કે વડીલો છે એની સાથે રહેવા તમને મળે, તમને એમની કેર કરવા મળે. એક સરસ ગુજરાતી ફિલ્મ બનેલી, મેં એની ભલામણ પણ કરેલી, કઈ વાત જોજો લોકડાઉનમાં, ઓક્સિજન નામની, જેમાં યંગ જનરેશન છે એ વડીલો સાથે રહી રહીને એમને રોલ પ્લે કરીને, એમનો દીકરો વિદેશ છે પણ દીકરાનો રોલ ભજવીને પણ એને મદદરૂપ થવાની કોશિશ કરે છે. એટલે આવી રીતે કંઈક આમ તમે બધા યુવાન મિત્રોની માટે કરિયર ઓપ્શન છે. તમે કેર ગિવિંગનું કામ કરો ને તો દિવસમાં 3 જગ્યાએ કેર ગિવિંગ માટે જાઓ. હું પોતે એમાંથી પસાર થાઉં છું, મારી ઘરે પણ કેર ગીવર આવે છે. હું પોતે એક જમાનામાં મેં તો નોકરી મૂકીને બેઠેલો મારા મમ્મી માટે, અને પપ્પા વખતે હું ગામ મૂકીને બેસી ગયો તો ક્યાંય બહાર જવાને બદલે તો મારા મામા મામી આવ્યા અને અમે સાથે બધા ભેગા રહેતા થયા, એટલે મારી જવાબદારી થોડી હળવી થઈ. પણ આ ખાસ મારે કહેવાનું છે કે યુવાન મિત્રો, આ કરિયર ઓપોર્ચ્યુનિટી છે,
એવું કકળાટ કરીએ આપણે કે ભાઈ હવે નોકરી નથી, આવક નથી, મારું આ બંધ થઈ ગયું, મારી ખારીશીંગની રેકડી હતી બંધ થઈ ગઈ, કઈ વાંધો નહીં, તમે કેર ગિવિંગની થોડીક સ્વભાવ સુધારીને શીખી લો અને કનેક્શન બનાવતા શીખી લો, તો ઇટ્સ અ ગુડ કરિયર ઓપોર્ચ્યુનિટી, તમને સારા પૈસા પણ મળશે, સરસ આશીર્વાદ પણ મળશે. અને વડીલો સાથે, હા જી, એટલે વડીલો સાથે કામ કરવાથી તમને જે સંતોષ મળે છે, આશીર્વાદ તો પુષ્કળ મળે છે અને અનુભવો પણ ઘણા બધા મળે છે. જેમ મેં તમને કીધું એમ કે બધા એક સરખા નથી હોતા, પણ વાંધો નહીં, તમને અનુભવ મળશે તો જ તમે ઘડાશો અને તમે તમારા જીવનમાં પછી આગળ આવનારા જે ફેસલા હશે એને લેવા માટે સજ્જ થશો. તો એક્સપિરિયન્સ પણ ખોટા નથી હોતા, પણ વડીલો માટે વિચારવું, એક ઘરના લોકોથી લઈને સમાજના લોકોથી લઈને સરકાર સુધી ખૂબ જ જરૂરી છે. કારણ કે મેં આપણા દેશની અંદર, આખા દેશમાં તો નથી ફરી, પણ આપણા રાજ્યની અંદર કહું ને તો વડીલોને ઇગ્નોરન્સમાં વધારે જોયા છે. અને મારી સતત કોશિશ રહે છે કે એમને મેઇન સ્ટ્રીમમાં લાવો. એ લોકો ઘણું બધું કરી શકવા માટે સક્ષમ છે, એમની ઉંમર, શરીરની ઉંમર થાય છે, લોકોની માનસિકતાની કે એમની ક્રિએટિવિટીની કે એમની આવડતની ઉંમર નથી થઈ જતી, પણ તે છતાં બાય લો એમને રિટાયર્ડ કરવામાં આવે છે. તો આખી રિટાયરમેન્ટ એમની આવડતને ઉપયોગમાં લેવાનું રાખો, એમને પ્રવૃત્ત રાખો. કારણ કે અલોકો સદન જયારે નિવૃત્ત થઈ જાય છે ને પછી બહુ જ બહુ જલ્દીથી ડલ થઈ જાય છે. તો બહુ જ વધારે સમજી અને નવેસરથી ઘડતર કરવાની જરૂર છે કે જે વડીલ હેલ્ધી છે અને કામ કરી શકવા માટે સક્ષમ છે, તો એને તમે એના હોદ્દા ઉપરથી કે એનો સેલરીનો જે છે એના ઉપરથી રિટાયર ભલે કરો, પણ એની સાઈડમાં એની આવડત મુજબ કામ આપો. એ માહોલમાં હજુ એ સ્વસ્થ છે તો ભલે કેમ એ માહોલમાં કામ ન કરી શકે, વધારે જીવશે તો વધારે સ્વસ્થ રહેશે. આપણે ઘરડા ગાડા વાળે એવું કહીએ, એનું મુખ્ય કારણ એ પણ છે કે એક્સપિરિયન્સ એમને અમુક વાતોનો હોય જે બીજાને ન હોય, પુષ્કળ ખબર હોય કે આ જો માન્યો કે નિર્ણય લેશું તો આના આટલા આટલા પરિણામો આવશે, કારણ કે એમણે ભૂલ ભૂતકાળમાં યુવાનીમાં કરી હોય, એટલે એને ખબર હોય કે આમાં આટલા કરાવવાના છે આ રોડ ઉપર. એટલે આમાં છે કે બહુ જ આપણી વાતો મને લાગે છે કે જો ચાલુ રાખીશું ને સંવાદ તો સવાર સુધી ચાલી શકે છે વડીલો ઉપર, પણ આપણે ફરીથી નવા વિષય ઉપર આપણે ફરીથી એક સંવાદ યોજીશું, જેથી કરીને આપણી અંદર હજુ જેટલી વાતો છે, તમારી અંદર જેટલી વાતો છે, કારણ કે તમે તમારા ફાધરની ટેકન કેર કરી રહ્યા છો એટલે તમને પણ ખબર છે એક વડીલને સાચવવું એ શું ચીજ છે. તો બંને એવા વ્યક્તિઓ છે કે જે વડીલોની બહુ નજીક રહ્યા છીએ. તો ફરી એક વાર આપણે એક નવો વિષય નક્કી કરીએ અને ફરીથી એક લાઈવ સેશન કરીએ, પણ આજે બધા લોકોને એમના રૂટિન માટે મુક્ત કરીએ. આપણી સાથે જોડાયા, ખૂબ મોટી સંખ્યામાં જોડાયા, સરસ રિસ્પોન્સ આવી રહ્યો છે ઓનલાઈન, અને જે લોકોએ જોયું હશે બીજા લોકોને પણ કહેજો, આ બહુ ઇન્ટરેસ્ટિંગ. અને હું એવો પ્રયત્ન જ કરું છું, ઘણી બધી મોજ મસ્તી કરતા કરતા હું કેટલાક ડોક્ટરોના વિડીયો મૂકતો હોઉં, કેટલાક તમારી જેમ મેં હમણાં હેર કેરનો આખો સંવાદ કરેલો. હેર કેર એટલે એવું નહીં કે કોરોના ટાઈમમાં જ હેર કેર હોય, હેર વાળ છે એની સંભાળ છે એ માણસ રાખી નથી શકતો, કારણ કે માણસને એનું સાયન્સ જ ખબર નથી. હવે કોરોના ખબર પડી તો મેં એનો સંવાદ કર્યો. અમેરિકાના એક ડોક્ટર મિત્ર છે રાકેશ શાહ, પછી આપણા અમદાવાદના છે ડોક્ટર પાર્થિવ મહેતા, પછી ગાયનેકોલોજીસ્ટ છે દર્શનાબેન, આવા બધા લોકો સાથે કરીને મેં ડાયલોગ કર્યા છે આ ટાઈમમાં, અને મારી પ્લેનેટ જેવી યુટ્યુબ ચેનલ પણ છે. એટલે મારો કહેવાનો મતલબ એ છે કે આજે તમે એમાં જોડાયા આ વાતમાં, તમે એક નવો જ એંગલ, એકની એક વાતો કરીને રાખવી અથવા તો ઉપદેશાત્મક ભાષામાં પોઝિટિવ કરીને માત્ર આમ કરીને ઉપદેશો આપ્યા રાખવા, એવા તો મને ગમતું નથી. એટલે મને બહુ રસ પડ્યો, ઓફર કરી તે સામેથી કહ્યું કે એના કરીએ, અને આપણા બધા રીડર્સ, મારા ખાસા બધા યંગ મિત્રો છે જોડાયેલા, તેમને પણ લાભ, તમે સ્વીકારી લીધું તો મને બહુ મજા આવી. તમારો ખૂબ ખૂબ આભાર વિરાજબેન આમાં જોડાવા માટે. આ રીતે તમે વધારે આભાર, એટલે કે આવી સરસ પ્રવૃત્તિઓ કરો છો તમે, કલાક ઈશ્વરની કૃપા છે કે થાય છે. તો જે અમારું કર્મા ફાઉન્ડેશન છે, કર્મા ફાઉન્ડેશનના તમામે તમામ કર્મીઓ વતી હું આપનો આભાર માનું છું કે આપે આ સુંદર કાર્ય અને આ સંવાદને આટલી સરસ રીતે આજે પ્રસ્તુત કરવામાં અમને સાથ આપ્યો, એના બદલ આપનો આભાર. અને મને આ લોકડાઉનમાં સૌથી વધારે ખુશી એ વાતની છે કે મેં એક કવિતા વાંચી હતી કે ખાંસે છે વૃદ્ધ ફાધર એ ઓરડો જુદો છે, ખાંસે છે વૃદ્ધ ફાધર એ ઓરડો જુદો છે, ને બેસે છે ઘરના મેમ્બર એ ઓરડો જુદો છે. આ વસ્તુને, આ વાસ્તવિકતાને, આ લોકડાઉને સંપૂર્ણપણે તોડી નાખી છે, વેસી નાખી છે એવું કહી શકીએ તો ચાલે. કારણ કે એ આખી સિસ્ટમ જે હતી આપણી,
આ બે મહિનાની અંદર બદલાઈ ગઈ છે અને એક જ વિનંતી છે ઈશ્વરને કે કોરોના પતી જાય, વિશ્વમાં કોરોના વગરના બધા એકદમ સ્વસ્થ થઈ જાય. પણ આ બે મહિનામાં જે સારી આદતો પડી છે ને લોકોની અંદર, પરિવારની અંદર, એ આદતો ક્યારેય ના જાય. કારણ કે કુટેવો છોડવી જરૂરી હોય છે, પણ છૂટેવોને તો સંઘરવી જ જોઈએ. બિલકુલ. તો બસ એ આશા સાથે જે હીરો, મારી એક નાનકડી વાત મૂકી અને બસ આપણે સમાપન કરીએ કે જે હીરો જૂનો થતો જાય એની કિંમત પણ વધતી જાય. એટલે આપણે લીવો વાળું પેકિંગ જોઈએ છીએ ને, એની અંદર એક ડાયમંડ છુપાયેલો છે, એક જ્વેલ છુપાયેલો છે એમ માનીને જીવવાનું, જુવાનીનો ચહેરો કલ્પવાનો છે. ફિલ્મ સ્ટારોમાં આપણને કલ્પી શકાય, ઋષિ કપૂર ઘરડા થઈ ગયા, પણ ઋષિ કપૂર જુવાન કેટલા હેન્ડસમ હતા એ આપણે જોઈ શકીએ છીએ પડદા ઉપર. તો એ વસ્તુ અને અમિતાભ બચ્ચન જેવું ઉદાહરણ છે આપણી પાસે કે અનેક રોગો, એક્સિડન્ટ, સ્ટ્રેસ અને વારંવાર હોસ્પિટલની મુલાકાતો, થાક, બધાની વચ્ચે માણસ એક જીજીવિષાથી, એક મેન્ટલ પાવર, વિલ પાવરથી કેવું સરસ જીવી શકે, બીજાને ઇન્સ્પાયર કરી શકે, પાંચ પાંચ પેઢી સુધી પોતાની જાતને 50 વર્ષ સુધી એક્ટિવ રહી શકે, જાતને વિસ્તારી શકે અને નવી નવી ટેલેન્ટ, નવી નવી યંગ જનરેશન સાથે કનેક્ટ થઈને એની સાથે પોતે ઢાળી દે, એની ફેશન અપનાવી લે, એની અપનાવી લે, એની સાથે વાતો કરીને મજા કરાવે એને. તો અમિતાભ ઇઝ અ વન્ડરફુલ એક્ઝામ્પલ આપણા વડીલો માટે, માત્ર પિક્ચરના પડદા ઉપર નહીં, પર્સનલ લાઈફની એંગલથી કહું છું કે ઇઝ અ વન્ડરફુલ એક્ઝામ્પલ. અને એને બાગબાન ડાયલોગમાં કહેલું કે જિંદગી પેડ કી તરહ નહીં ઉગતી, જિંદગી સીધી નહીં ઉગતી, પેડ કી તરહ ઉગતી હૈ, આમથી આમ વિસ્તરતી જાય, ડાળીઓ એની ગુંથાતી જાય. તો વડીલ મિત્રો, બહુ મને આનંદ થાય છે કે આવી કંઈક વાત સાથે અમે જોડાઈ શક્યા. યુવાન મિત્રો, તમે પણ યાદ રાખજો કે આ સાથે સમય પસાર કરો છો ને એનાથી મોટી કોઈ મૂડી નથી. આ આ વ્યાજ તમને આખી જિંદગી સ્મૃતિઓનું મળવાનું છે. કોઈ ગુજરી ગયા પછી તમે એક પાનાની છાપામાં જાહેરાત આપો એના કરતા સામે બેઠા છે એની સાથે એક કલાક વિતાવો ને મહત્વની છે. કોઈને ગયા પછી તમે કોઈ કાગડાને ખીર ખવડાવવા માટે અગાસીમાં જાઓ એના કરતા તમે સામે બેઠા છે એને ખીચડીનો કોળિયો જાતે એક વખત ભરાવી દો, એને કેરીનો રસ એક વખત જાતે પીવડાવી દો, એ મહત્વનું છે. એટલે એના ઉપર ફોકસ કરજો. જે કનેક્શન છે એ કરતલી વાળો હાથ તમારા માથે ફરશે તો એ સ્પર્શની એક મીઠાશ છે, એ આજીવન જશે નહીં. અને મારી મમ્મી પપ્પા બુકમાં છેલ્લે મેં એક પંક્તિ મૂકેલી, મારા સાઈરામ દવે સજેસ્ટ કરેલી એ પંક્તિ, એનાથી જ હું મારી વાતનું સમાપન કરું. દેખા કરો કભી અપને બૂઢે મા બાપ કી આંખો મેં, દેખા કરો કભી અપને બૂઢે મા બાપ કી આંખો મેં, ક્યુંકી ઉનમેં બચ્ચે કભી બૂઢે નહીં હોતે. તમે ગમે એટલા વૃદ્ધ 60 વર્ષના હશો તો તમે એના બચ્ચું જશો, બચ્ચી જશો. એટલે આ વાત બહુ, ફરી કોઈ વાર આવા સરસ મજાના લાઈવ સાથે મળતા રહીશું. સ્ટે ટ્યુન્ડ, મારા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સઅપ બધે હું મૂકવું છું વિગતો. તો આવી આપણે પણ ભેગા થશું વિરાટબેન, અને તમે પણ વૃત્તિઓમાં ક્યાંય પણ મારી સહાય, મેં તો જયારે જયારે તમને જરૂર પડી ત્યારે આપી જ છે, અને ભવિષ્યમાં પણ જયારે જરૂર પડે ત્યારે હાજર છું. થેન્ક યુ સો મચ સર. અને તમારી વાત સાથે મારી વાત મૂકીશ કે બાળકનું સ્માઈલ જેટલું ક્યુટ હોય છે ને, વડીલ પણ મને એટલા જ ક્યુટ લાગે છે. સો નાઇસ, સો નાઇસ જી. સો સો ફરી એકવાર કર્મા ફાઉન્ડેશન તરફથી તમારો ખૂબ ખૂબ આભાર. કર્મા ફાઉન્ડેશનના જેટલી પણ વિંગ્સ છે, એના જેટલા પણ પ્રેસિડેન્ટ્સ એન્ડ કર્મીઓ, વોલેન્ટિયર્સ, જેટલા પણ લોકો જોડાયા છે કર્મા ફાઉન્ડેશન સાથે, એ તમામ તરફથી આપનો ખૂબ ખૂબ આભાર. સો નાઇસ, થેન્ક યુ, થેન્ક યુ.